अर्जुन अर्जुन उवाच कैर्लिङ्गैः स्त्रीन् गुणान्नेतान् अतीतो भवति प्रभो किमाचारः कथयित्रे चैत्रान् स्त्रीन् गुणान्नति वर्तते। અર્જુને પૂછ્યું, હે મારા પ્રિય પ્રભુ, જે મનુષ્ય આ ત્રણ ગુણોથી પર થયેલો છે તેને કયા લક્ષણો વડે જાણી શકાય છે, તેનું આચરણ કેવું હોય છે અને તે પ્રકૃતિના ગુણોને કેવી રીતે ઓળંગી જાય છે? શ્રી ભગવાનુવાચ પ્રકાશં ચ પ્રવૃત્તિં ચ મોહમેવ ચ પાંડવ ન દ્વેષ્ટિ સંપ્રવૃત્તાનિ ન નિવૃત્તાનિ કાંક્ષતિ ઉદાસીન વદાસીનો ગુણેર્યો ન વિચાલ્યતે ગુણાવર્તન્તિત્યેવં યોવતિષ્ઠતિ નેંગતે સમદુઃખ સુખ સ્વસ્થ સમલોષ્ટાશ્મકાંચનઃ તુલ્ય પ્રિયા પ્રિયો ધીરસ તુલ્ય નિંદાત્મ સંસ્તુતિ માનાપમાનયોસ્તુલ્યસ તુલ્યો મિત્રારિપક્ષયોઃ સર્વારંભ પરિત્યાગી ગુણાતીતઃ સ ઉચ્યતે। પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પાંડુપુત્ર, જે મનુષ્ય પ્રકાશ, આસક્તિ તથા મોહ ઉપસ્થિત હોય ત્યારે તેમની ધૃણા કરતો નથી કે તે ન હોય ત્યારે તેમની આકાંક્ષા રાખતો નથી, જે ભૌતિક ગુણોની આ સર્વ પ્રતિક્રિયાનો પ્રત્યે નિશ્ચલ તથા અવિચલિત રહે છે અને કેવળ ગુણ જ ક્રિયાશીલ હોય છે એમ જાણીને તટસ્થ તથા ગુણાતીત રહે છે, જે પોતાની અંદર સ્થિત હોય છે અને સુખ તથા દુઃખને સમાન માને છે, જે માટીના ઢેફાને, પથ્થરને તથા સોનાની વગડીને સમાન દ્રષ્ટિથી દેખે છે, જે અનુકૂળ તથા પ્રતિકૂળ પ્રતિ સમાન રહે છે, જે ધીર છે તથા પ્રશંસાને બદનામીમાં, માન તથા અપમાનમાં સમાન ભાવે રહે છે, જે શત્રુ તથા મિત્ર પ્રતિ સમાન વ્યવહાર કરે છે અને જેણે સર્વ દુન્યવી કાર્યોનો પરિત્યાગ કર્યો છે, આવા મનુષ્યને પ્રકૃતિના ગુણોથી પર માનવો જોઈએ। માંચ યો વ્યભિચારેણ ભક્તિ યોગેન સેવતે સગુણાન સમતિત્યૈતાન બ્રહ્મ ભૂયાય કલ્પતે। જે મનુષ્ય સર્વ સંજોગોમાં ચૂક્યા વગર મારી અવિચળ ભક્તિમાં પરોવાયેલો રહે છે તે તરત જ ભૌતિક પ્રકૃતિના ગુણોને ઓળંગી જાય છે અને એ રીતે બ્રહ્મપદ સુધી પહોંચી જાય છે। બ્રહ્મણો હિ પ્રતિષ્ઠાહમ અમૃતસ્યાવ્યયસ્ય ચ શાશ્વતસ્ય ચ ધર્મસ્ય સુખ્યસૈષા કાંતિકસ્ય ચ। અને હું જ તે નિર્વિશેષ બ્રહ્મનો આશ્રય છું કે જે અમર્ત્ય, અવિનાશી તથા સનાતન છે અને અંતિમ સુખની સ્વાભાવિક સ્થિતિ છે। ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણાર્જુન સંવાદે ગુણત્રય વિભાગ યોગો નામ ચતુર્દશોऽધ્યાયઃ। ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ। હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે। હરે કૃષ્ણ એવરીવન, હરે કૃષ્ણ। લીના માતાજી, થેન્ક યુ, ખૂબ ખૂબ આભાર, ખૂબ સરસ શ્લોક જિગ્નેશ દરબારજી, તમારો પણ ખૂબ ખૂબ આભાર, ખૂબ સરસ અનુવાદનું પઠન થયું। વેલકમ નયા માતાજી, થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ। યસ, આરતી માતાજી, જયેન્દ્ર પંચાલજી, વેલકમ પ્રભુ। હરે કૃષ્ણ। મહેશ બાંગવાજી, દંડવત પ્રણામ પ્રભુ તમને પણ। બેલા માતાજી, અતુલ, આપણી પાસે 10 મિનિટનો સમય છે અને રિકેપ તો આપણે આવતીકાલે લેવાના છીએ, તમને ખબર છે। 7મો 8મો અને 9મો અધ્યાય આપણે કાલે પેલી જે હાફ અવર છે 7:30 થી 8 એની અંદર તમે થોડુંક રીડિંગ કરીને આવજો, આપણે સાથે મળીને થોડુંક સમજવાની કોશિશ કરીશું।
હું તમારામાંથી કંઈક સમજીશ ને તમે કંઈક મારામાંથી શીખજો. સાથે મળીને આપણે અભ્યાસ કરશું આવતીકાલે. 10 મિનિટનો સમય છે તો આપણે એક નાનું એવું કીર્તન લઈ લઈએ. श्री राम हरे कृष्णा प्रभु जी। हरे कृष्ण। जय जय राम श्री राम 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 जय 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 राम जय राम जय जय राम श्री राम जय राम जय जय राम श्री राम जय राम जय जय राम हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे राम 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 हरे हरे श्री राम जय जय राम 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 हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम राम हरे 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 कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम राम हरे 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 कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम राम राम
कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे श्री राम जय जय राम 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 श्री राम जय जय राम। हरे कृष्ण एवरीवन। हरे कृष्ण हरे कृष्णा प्रभुजी। हरे कृष्ण 3 મિનિટ છે આપણી પાસે। हरे कृष्ण અને જે હમણાં જોઈન થયા છે, યસ, દીપક સથવારાજી, ધર્મપાલજી, હેતલ માતાજી, ઓકે, કીર્તિ હાસલિયાજી, કોમલ કિરણ ગોર માતાજી, વેલકમ માતાજી. And हरे कृष्ण प्रभु जी हरे कृष्णा, निकिता मोदी जी हरे कृष्णा, पूजा गुप्ता जी हरे कृष्णा, थैंक यू, प्रदीप कुमार पटेल जी हरे कृष्णा, सरोज माता जी वेलकम, हरे कृष्णा, पूनम मंडल जी वेलकम माताजी, स्वागत है તમારું બધાનું. ઓકે, મારી સ્લાઇડ વિઝિબલ છે પ્રભુ? હરે કૃષ્ણ. દેખાય છે. हाँ મંગળાચરણ દેખાય. મંગળાચરણના દર્શન કરીએ છીએ. ઓકે, શરૂઆત કરીએ. આજનું ખૂબ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર, ખૂબ ઇન્ટરેસ્ટિંગ ચેપ્ટર ને સમજવું પણ ઈઝી, ખૂબ ઈઝી ચેપ્ટર છે. તો એ ચેપ્ટરની શરૂઆત મંગળાચરણથી ભગવાનના મહાન ભક્તો શિલા પ્રભુપાદજી, જય પતાકા સ્વામીજી મહારાજ, પરમ પૂજ્ય નામાનિષ્ઠા દાસ પ્રભુજીના ચરણોમાં આપણે વંદન કરીએ કે જેમના અથાગ પ્રયત્ન અને અહેતુક કૃપાના કારણે આપણે બધા આ ભગવદ્ ગીતાનો જે જ્ઞાનની ગંગા છે એ આપણા બધાના ઘર સુધી પહોંચે છે, કોઈ પણ પ્રકારના સ્વાર્થ વગર, અને આપણે બધા સાથે મળીને એનું આસ્વાદન કરી શકીએ છીએ. તો એમનો આપણા ઉપર ખૂબ મોટો કહેવાય ને ઋણ છે નામાનિષ્ઠા દાસ પ્રભુનું, કે કદાચ આપણે આ જન્મમાં ચૂકવી પણ ના શકીએ. ओम अज्ञानं तिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरुं श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्री रूपम सागर जातम सहगण रघुनाथान्वितम तम सजीवम साद्वैतम सावधूतम परिजन सहितम कृष्ण चैतन्य देवम श्री राधा कृष्ण पादा सहगण ललिता श्री विशाखान्वितांश्च हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरि प्रिये वांछा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम श्रीमद् भगवत गीता की जय, सद्गुरुदेव की जय। नमो ओम विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणी। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद
શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ શોભા માતાજી, વેલકમ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હમણાં જે જોઈન થયા છે એ બધાનું સ્વાગત છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધર્મેશ કુમારજી. પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધર્મપાલજી છો. યસ, વેલકમ. સ્વાગત છે બધાનું. કિન્દ્રી ભટ્ટ માતાજી, વેલકમ. ઓકે, આજનું ખૂબ સુંદર મજાનું ચેપ્ટર છે. આપણે લેવલ 1 માં પણ આ ચેપ્ટર બહુ સરસ રીતના સમજી જઈએ, એટલે આમ લેવલ 2 માં કઈ બહુ બધી ડેપ્થ નથી આની અંદર. બરાબર, એક બે શ્લોક છે કે જેમાં આપણે ખરેખર બહુ ડેપ્થમાં જવા જેવું છે, થોડું ઊંડાણમાં જવા જેવું છે. બાકી ઓલમોસ્ટ આપણા કન્સેપ્ટ છે એ લેવલ 1 માં આ ચેપ્ટરના ઘણા બધા ક્લિયર થઈ જતા હોય છે. બરાબર, તો 14મું ચેપ્ટર ભૌતિક પ્રકૃતિના 3 ગુણ અથવા ગુણત્રય વિભાગ યોગ. બરાબર, હવે અત્યાર સુધી આપણે જોયું કે આપણે જાણી ગયા કે ભગવાન શું છે, જાણી ગયા જીવ આત્મા વિશે બધું આપણે જાણી લીધું. ભક્તિ કરવાની એ પણ ભગવાને આપણને સમજાવી દીધું, ઘણા બધા શ્લોક, ઘણા બધા ચેપ્ટર ની અંદર. બરાબર, 13 ચેપ્ટર સુધીમાં ઘણું બધું આપણે જાણી ગયા. આત્મા પરમાત્મા વિશે ઘણું બધું આપણે ચર્ચા કરી લીધું. પણ આ બધું જાણ્યા પછી પણ ગ્રાઉન્ડ લેવલ ઉપર અમુક કામ આપણે કરી નથી શકતા, અથવા તો કરી શકીએ છીએ. આનું કારણ શું છે? ઘણા બધા ભગવદ્ ગીતા સમજી જાય, વાંચી લે, બધું થાય છે, પણ તમે ગ્રાઉન્ડ લેવલ ઉપર જોવો, એની પ્રેક્ટિકલ લાઈફમાં જોવો તો એ ભગવદ્ ગીતાને ઇમ્પ્લિમેન્ટ નથી કરી શકતા લાઈફની અંદર. લાઈક ભગવાન એમ કે છે 9મા અધ્યાયના 26મા શ્લોકમાં કે ભાઈ હું તો ખાઉં છું, એમ પત્રમ પુષ્પમ ફલમ તો એમ તમે પ્રેમપૂર્વક મને આપો છો, અસ્નામી હું પોતે ગ્રહણ કરું છું. તો એ શ્લોક એને આવડતો હોય, કંઠસ્થ હોય, બધું હોય, પણ છતાં એ પ્રેક્ટિકલ લાઈફમાં એને કેવાય એપ્લાય ના કરેલું હોય. તો આવું શું કામ થાય છે? વાય? બરાબર, તો એ આ ચેપ્ટર માંથી આપને ખબર પડે કે ભાઈ આવું શું કામ. હરે કૃષ્ણ. વેલકમ માતાજી, પુષ્પા માતાજી, વેલકમ. ગ્રાઉન્ડ લેવલ ઉપર શું કામ અમુક કામ નથી કરી શકતા, અને શું કામ જે કરી શકે છે એ શું કામ કરી શકે છે? બરાબર, એ આ ચેપ્ટર માંથી જાણવાનું છે. તો ગુણત્રય વિભાગ યોગ. ગુણના 2 અર્થ થાય. એક ગુણ એટલે ક્વોલિટી, સારા ગુણ આપણે કહીએ ને કે ભાઈ આમાં તો ગુણવાન છે, ક્વોલિટી. અને બીજો ગુણનો એક અર્થ એ પણ થાય, ગુણ એટલે રસી, દોરડું આપણે કહીએ ને, એનો એક અર્થ થાય છે ગુણ. બાંધી દેવું, કોકને જકડી લઈએ, બાંધી દેવું ને એટલે ગુણ. જ્યાં ગુણત્રય વિભાગમાં જે ગુણ છે આપણે બધાને બાંધે છે. આપણે બધા કહેવાય રોડ ઉપર નીકળી જાય કે હમે ચાહીએ આઝાદી, લેકર રહેંગે આઝાદી. અરે ભૌતિક જગતમાં આઝાદી છે જ નહીં, બધા ગુણની નીચે છે. એકમાંથી નીકળીને બીજાની અંડરમાં જ જવાનું છે અલ્ટિમેટલી. તો ભૌતિક જગતમાં ક્યાંય આઝાદી છે નહીં. પપેટ શો ને આપણે લેવલ 1 માં અહીંયા વાત કરતા હોઈએ છીએ. તો આપણે બધા આ કહેવાય ને કે આ જે માયા છે, ત્રણેય દેવીઓ છે, એના હાથની આપણે કઠપૂતળીથી વિશેષ કઈ જ નથી. બરાબર, આપણે એમ કે આઝાદી, ક્યાંથી આઝાદી મળે? બરાબર છે, આપણે એમ કે હું તો ભાઈ મારી મરજી કે મારી મરજી મુજબ જ ચાલુ ભાઈ. આપણી મરજી મુજબ કઈ થતું નથી. બધું આ જે 3 માતાઓ, આ જે 3 માતાજીઓ છે ને, બધું મહેનત કરી રહી છે અને એ જ બધું કરાવે છે. આપણને એવું લાગે કે હું કરું છું. તો મેક્સિમમ લેક્ચર જે છે પ્રભુપાદજીના એ આ ચેપ્ટર ઉપર હોય છે, ગુણત્રય વિભાગ ઉપર. ઘણા બધા ચેપ્ટર છે, મેક્સિમમ મતલબ ઘણા બધા ચેપ્ટર આના ઉપર છે. એનું કારણ એ છે કે આ ચેપ્ટર સમજવું ઈઝી છે, અને આ ચેપ્ટર જો જીવનમાં ઉતરી જાય તો ભક્તિની શરૂઆત બહુ ઈઝીલી થઈ ગઈ. આ ચેપ્ટર સમજાઈ જાય તો. બરાબર, એટલા માટે તમારી સામે આપણા શ્રી શ્રી રાધા ગોવિંદજી છે, ઇસ્કોન બેંગલુરુમાં. એકદમ સુંદર વિગ્રહ છે. આપણે એમના દર્શન કરીએ અને એની અનુકંપા માટે આપણે પ્રાર્થના કરીએ કે ભગવાન આ જે 3 ગુણી જે માયા છે એમાંથી અમને ઉપર લઈ જાવ. આ ચેપ્ટરની શરૂઆતમાં આપણે ભગવાનને પ્રાર્થના કરીએ, ભગવાન 3 ગુણમાંથી અમને ધીમે ધીમે, તમો ગુણમાં હોય તો રજો ગુણમાં, રજો ગુણમાં હોય તો સત્વ ગુણમાં, સત્વમાંથી શુદ્ધ સત્વમાં, ભગવાન 3 ગુણથી અમને પરે કરી દે. અર્જુનજીને ભગવાન કહે છે. બરાબર, તો અહીંયા તમારી સામે 13મા ચેપ્ટરનું રીકેપ છે. બરાબર, તો 13મા ચેપ્ટરમાં આપણે જોયું કે અર્જુનજીએ 6 પ્રશ્ન પૂછેલા. પ્રકૃતિ, પુરુષોત્તમ, ક્ષેત્ર, ક્ષેત્રજ્ઞ, જ્ઞાન, જ્ઞેય. તો ક્ષેત્ર એટલે શરીર છે, ક્ષેત્રજ્ઞ 2 પ્રકારના, લોકલ ને યુનિવર્સલ. બરાબર, જ્ઞાન માટે 8મા શ્લોકથી 12મા શ્લોક સુધી ભગવાને જ્ઞાન એટલે શું, જ્ઞાન હોય તો કઈ કઈ ક્વોલિટીઓ, બધું આપણને સમજાવેલું. અને જ્ઞેય કોને જાણવાના છે? તો કે ભગવાનને જાણવાના. બરાબર, પંચમહાભૂતમાંથી પ્રકૃતિ બને છે, પુરુષોત્તમ કોણ છે, બધું આપણે જાણીશું. બરાબર, તો હવે અહીંથી આ ચેપ્ટરની
શરૂઆત થાય છે 14મું ચેપ્ટર. બરાબર. ભગવાન કહે છે કે હવે હું તને સમસ્ત જ્ઞાનમાં સર્વશ્રેષ્ઠ આ પરમ જ્ઞાનને પુનઃ કહીશ, જેને જાણ્યા પછી સમસ્ત મુનિઓએ પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી. અહીંથી ડાયરેક્ટ ભગવાન બોલવાનું ચાલુ કરી દે છે આ ચેપ્ટરની અંદર. કારણ કે આની પહેલાના ચેપ્ટરમાં ભગવાને ખૂબ ડેપ્થમાં આત્મા અને પરમાત્માનું જ્ઞાન આપણને આપે. આપણે બધાને સમજવું ઘણું બધું મુશ્કેલી પડી ગઈ હતી, બરાબર, લાસ્ટ ચેપ્ટરની અંદર. તો એ બધું જ્ઞાન આપ્યા પછી ગ્રાઉન્ડ લેવલ ઉપર કઈ રીતના કામ કરી શકાય, એટલે ભગવાન છે હવે ગ્રાઉન્ડ લેવલ ઉપર જઈને આપણને સમજાવે છે ભાઈ એક્ઝેક્ટલી તમે કઈ રીતના જે આત્મા પરમાત્માનું જ્ઞાન આપે એ સમજવા માટેની જે ક્રાઇટેરિયા શું છે, મિનિમમ ક્વોલિફિકેશન શું છે, એ આપણને ભગવાન અહીં સમજાવે. એટલે ભગવાન એ ચેપ્ટરના કન્ટિન્યુટીમાં આ ચેપ્ટર આપણને આપે છે. તો કે છે કે સમસ્ત જ્ઞાનમાં સર્વશ્રેષ્ઠ આ પરમ જ્ઞાનને હું પુનઃ કહીશ. ભગવાન એમ કે છે કે હું પુનઃ કહીશ, હું ફરીથી કહીશ. શું કામ કહીશ? આની પહેલા ઘણી વખત ભગવાને અર્જુનને કીધું છે કે અર્જુન તું 3 ગુણોથી પર. ત્રિગુણી માયા વિશે ભગવાને આપણને 9મા ચેપ્ટરમાં કહી દીધું, મારી માયા છે એ દુષ્કર છે એને પાર કરવી. બરાબર. એટલે 3 ગુણોનું કહેવાય કે સંક્ષેપમાં ટૂંકમાં આપણને ઘણું બધું ભગવાને આગળ ઇનડાયરેક્ટલી સમજાવેલું છે. આપણી બુદ્ધિ એટલી નથી કે આપણે એક શ્લોકમાંથી એ બધું સમજી લઈએ. હવે આખું ચેપ્ટર છે એ ભગવાન આપણને ડિટેલમાં આપે છે 3 ગુણો વિશે. એટલે ભગવાન કહે છે કે આ પરમ જ્ઞાન જે છે ને એ પુનઃ કહીશ. અને કેવું જ્ઞાન છે? તો કે આ સમસ્ત જ્ઞાનની અંદર સર્વશ્રેષ્ઠ છે. શું કામ સર્વશ્રેષ્ઠ છે? તો કે ભાઈ ગ્રાઉન્ડ લેવલ ઉપર શું થાય છે, કયા ગુણની અંદર આપણે ફસાયેલા છીએ, કયા ગુણના કારણે આપણું વર્તન છે એ અત્યારે સારું છે અથવા ખરાબ છે, કયા ગુણના કારણે. અને સૌથી મહત્વની વસ્તુ છે મારી આગળની ગતિ કેવી થશે, કેમ ખબર પડશે ગતિ કેમ થશે? જો સત્વ રજ અને તમ આ 3 ગુણોને નહીં જાણીએ તો આપને ખબર જ નહીં પડે કે આપણી ગતિ કેમ થશે. ઘણા બધા માણસોને ખબર નથી ને, એ શું કરે છે જ ખબર નથી અત્યારે, બરાબર, પોતાને ખ્યાલ નથી હોતો. તો આપણે તો બધા ખૂબ નસીબદાર છીએ કે આપણે ભગવદ ગીતાના શરણે આવી અને આ ચેપ્ટર સમજવાનો આપણને મોકો મળે છે. તો આ ચેપ્ટર ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, ખૂબ. કારણ કે ખબર નથી કે કયા કારણોસર આપણે આ કામ કરીએ છીએ, નથી કરતા, ખરાબ કામ થઈ જાય છે, સારું કામ થઈ જાય છે, ગતિ શું છે, કઈ રીતના, બરાબર. ભગવાન આગળ કે છે કે આ જ્ઞાન એવું છે કે સમસ્ત મુનિઓએ પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી લીધી છે. આને જાણી લીધા. જો મુનિ ઓલરેડી સિદ્ધ હોય, ઓલરેડી ભક્તિમાં સ્થિર થયેલા હોય, બરાબર, બેલેન્સ માઇન્ડ હોય ઓલરેડી, તો હવે એને પણ સિદ્ધિ અપાવે એવું આ જ્ઞાન છે, બરાબર. એટલે આ જ્ઞાનને ભગવાન કહે છે કે સર્વશ્રેષ્ઠ. આપણે લેવલ 1માં ચર્ચા કરતા હોઈએ કે જેટલા અધ્યાય છે એ બધા ચેપ્ટરનું મહાત્મય શંકરાચાર્યજીએ આપેલું છે, બરાબર. સોરી, પદ્મ પુરાણમાં બધા ચેપ્ટરનું અલગ અલગ મહાત્મય આપેલું છે. પણ આપણે ખાલી શંકરાચાર્યજી જે આપેલું છે આપણે શરૂઆતમાં લેતા હોઈએ છીએ લેવલ 1ના પહેલા દિવસે. પણ ભગવાન પણ અમુક ચેપ્ટરની પહેલા એનું મહાત્મય છે સમજાવી દે છે. શેમાં ચેપ્ટર પહેલા ભગવાન એનું મહાત્મય આપે છે. ભગવાન શું કહે છે કે આ જ્ઞાનમાં સ્થિર થવાથી મનુષ્ય મારા જેવી દિવ્ય પ્રકૃતિ પ્રાપ્ત કરે છે. ભગવાન જેવો દિવ્ય સ્વભાવને આપણે પ્રાપ્ત કરીએ છીએ આ જ્ઞાનમાં સ્થિર થવાથી. તો ભગવાનનો સ્વભાવ કેવો છે? હરે કૃષ્ણ બોલો, ચલો અનમ્યુટ કરીને. ભગવાનનો સ્વભાવ કેવો છે? ભગવાન એમ કહે છે કે મારા જેવો સ્વભાવ તમને પ્રાપ્ત થશે. કેવો સ્વભાવ પ્રાપ્ત? પ્રભુજી ગુણાતીત. ગુણાતીત લીના માતાજી, એક્ઝેક્ટલી. ભગવાનનો સ્વભાવ છે ગુણાતીત છે. ભગવાનનો સ્વભાવ છે સતચિત્ત આનંદ, બરાબર. બ્રહ્મ સંહિતાનો પહેલો શ્લોક, ઈશ્વર પરમ કૃષ્ણ. તમને બધાને હવે આવડે જ છે શ્લોક, બરાબર. તો સેમ આપણે પણ સતચિત્ત અને આનંદ જેવો જે સ્વભાવ ભગવાનનો છે પ્રાપ્ત કરી શકીએ. આપણે પણ ગુણાતીત બની શકે, ગુણાધીશ ના બની શકાય, ગુણાતીત બની શકાય. એટલે ભગવાન કહે છે કે તું આ જ્ઞાનમાં સ્થિર થઈ જઈશ ને, સત્વ રજ તમ ગુણ તું જાણી લઈશ ને, પછી તું ધીમે ધીમે ઉપર જતો રહીશ ને, 3 ગુણોથી પર થઈશ ને, તો તારો સ્વભાવ છે મારા જેવો થઈ જશે. અને આ પ્રમાણે થાય તો ફાયદો શું? ભગવાન જેવો સ્વભાવ થવાથી શું ફાયદો? ભગવાન કહે છે કે સૃષ્ટિના સમયે તું નહીં તો ઉત્પન્ન થાય અને પ્રલયના સમયે તું વિચલિત નહીં થાય, બરાબર. આપણે 8મા ચેપ્ટરમાં મિની પ્રલય અને મહાપ્રલયની આપણે ચર્ચા કરેલી હતી, બરાબર. કે જ્યારે પ્રલય થાય તો બધા છે એ વિલીન થઈ જાય, મિની પ્રલય થાય તો બધા ગર્ભોદક્ષાય વિષ્ણુમાં વિલીન થાય, મહાપ્રલય થાય તો આપણે બધા મહાવિષ્ણુની અંદર વિલીન થાય, બરાબર ને. તો ભગવાન કહે છે અને જ્યારે સૃષ્ટિનું પાછું સર્જન થાય, બરાબર, તો ફરીથી આપણે મહાવિષ્ણુ અથવા ગર્ભોદક્ષાય વિષ્ણુમાંથી પાછા બધા જીવો છે એ જે 14 માળની બિલ્ડિંગ છે, 14 માળના જે લોક અલગ અલગ, એમાં પાછા બધા કર્મો અને ઈચ્છા મુજબ પાછા ગોઠવાઈ જાય. ભગવાન કહે છે કે તું ઉત્પન્ન જ નહીં થાય, કારણ કે તું ગુણોથી પર થઈ જઈશ
તું શુદ્ધ સત્વની ઉપર બરાબર આવી જાય તો તને ખબર પડી જશે કે એક્ઝેક્ટલી ધામ ક્યાં છે અને ધામમાં કઈ રીતના જવાનું છે. તો ભગવાને આગળ કહી દીધું 15મા અધ્યાયમાં કહેશે કે મારા ધામમાં જે હવે પાછા જતા જ નથી એટલે ઉત્પન્ન થવાનો પ્રશ્ન રહેતો નથી. પ્રલયના સમયે વિચલિત નહીં થાય. આપણે તો નાની નાની વાતમાં વિચલિત થઈ જાય, નાની નાની વાતમાં બરાબર. બહાર નીકળીએ ને અનુકૂળ વાતાવરણ ના હોય આપણે વિચલિત થઈ જાય. નાની નાની માથાકૂટમાં આપણું મન ખરાબ, મગજ ખરાબ થઈ જાય, ક્રોધે ભરાઈ જાય. પણ ભગવાન કે કદાચ પ્રલય આવી જાય તો પણ તું વિચલિત નહીં થાય, તું બરાબર તારો નાશ નહીં થાય, તું ઉત્પન્ન નહીં થાય, તું ધામમાં આવી જાય. એટલે અહીંયા જે વાત થાય છે એ ગુણાત્મક એકતાની વાત થઈ છે. દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરવાની જે વાત થાય છે એ ભગવાન સાથે આપણે ગુણાત્મક એકતા, ક્વોલિટેટિવ નહીં કે ક્વોન્ટિટેટિવ. ક્વોન્ટિટીમાં આપણે જુદા છીએ. આપણે અણુ છીએ, ભગવાન વિભુ છે, તમને બધાને ખબર છે બરાબર. આપણે અણુ, ભગવાન વિભુ છે, પણ ગુણની અંદર છે એમ કે ભગવાન પણ શાશ્વત છે, આપણે શાશ્વત છે, ભગવાન અનાદિ છે, આપણે અનાદિ છે, ભગવાન એ સચ્ચિદ આનંદ વિગ્રહ છે, આપણે પણ સતચિત આનંદ આપણો સ્વભાવ છે, આપણે બરાબર. તો આપણે આ જ્ઞાનની અંદર સ્થિત થાય. કેવું જ્ઞાન છે? આ દિવ્ય જ્ઞાન છે. બે પ્રકારના જ્ઞાન જનરલી હોય, એક તો ભૌતિક જ્ઞાન અને બીજું દિવ્ય જ્ઞાન. ભૌતિક જ્ઞાન એવું હોય કે જે 3 ગુણોથી દૂષિત હોય છે બરાબર, જે વારંવાર ચેન્જીસ થતું હોય છે બરાબર. પેલા હતું એ હવે બરાબર નથી, હવે નવું આવે છે. ત્યારે દિવ્ય જ્ઞાન છે એ 3 ગુણોથી દૂષિત નથી, માયાથી દૂષિત નથી, સેમ રે, એઝ ઇટ ઇઝ રે, અનાદિ છે, શાશ્વત છે બરાબર. એટલે અહીંયા ઘણા બધા શ્લોકનો અર્થ એવો કરે કે ભગવાન એમ કહે છે કે મનુષ્ય મારા જેવી દિવ્ય પ્રકૃતિને પ્રાપ્ત કરે એટલે આપણે ભગવાનમાં વિલીન થઈ જાય, આપણો ભગવાન જેવો સ્વભાવ થઈ જાય, ભગવાન ને આપણે બે એક વિલીન, બાપુ બ્રહ્મમાં વિલીન થઈ ગયા. ઘણા નથી કહેતા બરાબર, નિરાકારમાં વિલીન થઈ ગયા. નિર્વિશેષવાદીઓ, માયાવાદીઓના જે સ્ટેટમેન્ટ છે, પણ આનું ખરેખર એ અર્થ થતો નથી. કારણ કે આપણે બીજા ચેપ્ટરમાં જોઈ ગયા કે આત્મા અને પરમાત્માનું સ્વતંત્ર અસ્તિત્વ છે, બે એકાબીજા બંધ એમ થઈ ગયું. હરે કૃષ્ણ. અવાજ આવે છે પ્રભુ મારો? હા આવે છે હા, પ્રભુજી. આવે છે. બધું ડિસ્કનેક્ટ થઈ ગયું હતું. ઓકે, હવે બરાબર છે. અને લાઈવ ચાલુ છે, જોવો જોઈએ. હા પ્રભુજી. લાઈવ ઓકે, પણ ચાલુ છે. થેન્ક યુ, થેન્ક યુ. ઓકે, એટલે આ બીજો શ્લોક આપણે સમજી લીધો. હવે આપણે આગળના શ્લોકમાં આગળ વધીએ બરાબર. તો કૃષ્ણ જેવી મુક્તિ ગુણાતીત પ્રકૃતિને પ્રાપ્ત થઈ. લીના માતાજી આપણે કીધું ને, ગુણાતીત પ્રકૃતિ, એવી પ્રકૃતિ પ્રાપ્ત થઈ. જાણીને તમામ ઋષિઓ છે પૂર્ણતા પ્રાપ્ત કરી લીધી છે, તો આપણે પણ કરી શકીશું. બેકગ્રાઉન્ડ નોઈસ નું થોડું ધ્યાન રાખજો. એક તો આમે નેટવર્ક આવજા થાય અને માઇન્ડ ડાયવર્ટ થઈ જાય, અને એમાં પાછું પાછળથી બેકગ્રાઉન્ડમાં વોઇસ આવે. ઓકે, પ્લીઝ ટેક કેર. ઓકે, ત્રીજા શ્લોકમાં આપણે આગળ વધીએ. તો હે ભરત પુત્ર, બ્રહ્મ નામનો સમગ્ર ભૌતિક પદાર્થ જન્મનો સ્ત્રોત કહેવાય છે, અને હું આ બ્રહ્મનું ગર્ભાધાન કરું છું, જેનાથી સર્વ જીવોનો જન્મ શક્ય બને છે. કોઈ સમજી શકે આ ભગવાન શું કહેવા માંગે છે? ગર્ભાધાન કરું છું એટલે કોઈ કહી શકશે? હરે કૃષ્ણ. કઈ રીતના ભગવાન છે ગર્ભાધાન કરે છે અને જીવો છે કઈ રીતના? અહમ બીજ પરમપિતા એમ કે છે ને, એટલે હા, એ બરાબર છે. પણ આ ભગવાન ગર્ભાધાન ની વાત કરે છે. તમે શું વિચારી શકો આનાથી? હરે કૃષ્ણ પ્રભુ. હરે પ્રભુ, કૃષ્ણ. એમાં મહાવિષ્ણુ માંથી ગર્ભોદક્ષાય વિષ્ણુ, એટલે એ રીતે એ ગર્ભાધાન કરી શકે. અને પછી સમગ્ર સૃષ્ટિનો, એટલે બ્રહ્માજી નો એ કરે, પછી સમગ્ર સૃષ્ટિનો. બરાબર છે. યસ પ્રભુ, તમે બહુ નજીક છો. થેન્ક યુ. તો અહીંયા આ શ્લોક છે ને એ સમજવા જેવો છે. આ શ્લોકની અંદર આમ જોઈએ તો આખા સૃષ્ટિનું સર્જન કઈ રીતના થયું છે, આપણે બધા કઈ રીતના આવેલા છે, એ આ એક શ્લોકની અંદર બધું છે. કે બ્રહ્મ નામનો સમગ્ર ભૌતિક પદાર્થ જન્મનો સ્ત્રોત કહેવાય છે. અહીંયા બ્રહ્મનો અર્થ બધી જગ્યાએ અલગ અલગ હોય છે. મેં તમને આની પહેલા સમજાવેલું હતું. હવે અહીંયા બ્રહ્મનો અર્થ છે એ પ્રધાન થાય છે. તમને યાદ હોય તો આપણે આની પહેલા ચર્ચા કરેલી હતી. પ્રધાન એટલે એ છે કે એ જે 3 ગુણોની બનેલી જે પ્રકૃતિ છે એ જ્યારે અવ્યક્ત છે ત્યારે એને પ્રધાન કહેવાય છે, જ્યારે વ્યક્ત થાય ત્યારે એને મહત તત્વ કહેવાય છે. તો અહીંયા ભગવાન કોનું ગર્ભાધાન કરે છે? પ્રધાનનું. અને ભગવાન કોના દ્વારા ગર્ભાધાન કરે છે?
મહાવિષ્ણુ દ્વારા. બરાબર છે. એટલે આપણે તો જનરલી કેવું હોય કે ગર્ભાધાનની વાત આવે એટલે આપણે તો ભૌતિક જગતમાં રહીએ એટલે ગર્ભાધાનમાં આપણે શું યાદ આવે કે ભાઈ સ્ત્રી પુરુષના સંબંધ છે અને એના દ્વારા ગર્ભાધાન થઈ શકે. તો આપણને વિચાર આવે કે ભગવાને આ રીતના ગર્ભાધાન કરતા હશે, આવું કેવી રીતે? બરાબર. તો આ આપણે સૃષ્ટિનું સર્જન કેમ થાય એ આપણે આ શ્લોકની અંદર જાણીએ. જો ભગવાનની ઘણી બધી શક્તિ છે. એની અંદર એક સૌથી ઇમ્પોર્ટન્ટ શક્તિ ભગવાનની છે સ્પિરિચ્યુઅલ પોટેન્શિયલ, એટલે કે જેને કહેવાય યોગ માયા શક્તિ. બીજી એક શક્તિ છે ભગવાનની, એ મહામાયા શક્તિ છે કે જે આ મટીરિયલ વર્લ્ડ ભૌતિક જગત માટે કામ કરે. આ શ્લોક બહુ સમજવા જેવો છે. આમાં થોડું ગૂંચવાઈ જવાય એવું છે આ શ્લોકની અંદર, તો થોડું કોન્સન્ટ્રેશન થી તમે સાંભળજો. બરાબર. કે ભગવાનની એક શક્તિ છે યોગમાયા કે જે એના જે આધ્યાત્મિક જગતમાં કામ કરે છે. જે બીજી શક્તિ છે મહામાયા, જે ભૌતિક જગતમાં મટીરિયલ વર્લ્ડમાં કામ કરે છે. એક બીજી શક્તિ છે જે જીવ શક્તિ કહેવાય કે જે આપણે બધા છીએ, જે ભગવાનની તટસ્થ શક્તિ છે. અને હજી એક ભગવાનની શક્તિ છે એ કાલ શક્તિ છે. કાલ આપણે 11મા ચેપ્ટરમાં જોયું, તમને બધાને યાદ હશે કે શિવજી જેને રિપ્રેઝન્ટ કરે છે કાલ, સંહાર કરવો. કાલના પણ બે અર્થ થાય. કાલ એટલે સમય અને બીજું એક વિધ્વંસ કરવો. બરાબર. શિવજી રિપ્રેઝન્ટ કરે. તો હવે આપણે ભૌતિક જગતમાં આવીએ કઈ રીતના, ભગવાન ગર્ભાધાન એક્ઝેક્ટલી કરે છે કઈ રીતના? તો કૃષ્ણ જે છે એની જે મહામાયા શક્તિ છે ભગવાનની, એ મહામાયા શક્તિના અંદર બે ડિવિઝન છે. એમાં એક છે પ્રધાન અને બીજું છે અવિદ્યા. અવિદ્યા અને એક છે પ્રધાન. હવે આ જે પ્રધાન છે એના પહેલા આપણે અવિદ્યાને સમજી લઈએ. એક માયાનું જ એક ડિવિઝન છે અવિદ્યા. હવે અવિદ્યા શું કરે કે ભૌતિક જગતમાં આપણે બધા કામ કઈ રીતના કરીએ ને એ મેનેજ થાય અવિદ્યા દ્વારા. અવિદ્યા એટલે ઇગ્નોરન્સ. માયાની અંદર અવિદ્યા. હવે અવિદ્યામાં સતોગુણ જ્યારે મિક્સ થાય ત્યારે આપણને બધાને સાંસારિક જ્ઞાન મળે. સ્કૂલમાં જઈએ, કોલેજમાં જઈએ, આપણે બધું ભણીએ, પાપી પેટ માટે જે કઈ જ્ઞાન લઈએ ને, ઘણા બધા સાયન્ટિસ્ટો થઈ જાય, વૈજ્ઞાનિકો થઈ જાય. બરાબર. આપણે કહીએ છીએ ને માયા અપત જ્ઞાન, આપણે વાત કરીએ છીએ 4 પ્રકારના માણસો. બરાબર. કે મારા શરણે નથી આવતા. એ સત્વગુણમાં તો છે પણ એ માયાની અંદર અવિદ્યા સાથે મિક્સ થાય જે સત્વગુણ, એના કારણે એને એક જ્ઞાન મળે. બરાબર. અને બીજું છે રજોગુણ. જયારે અવિદ્યા રજોગુણ સાથે કમ્બાઈન થાય ને ત્યારે સાંસારિક કર્મો, જે આપણે કર્મકાંડ સકામ કર્મો કરીએ ને આ ખ્યાલ, એટલે આની અંદર બધું આવી ગયું. સકામ કર્મો અને સાંસારિક જ્ઞાન, બસ આ બે વચ્ચે આપણે અટકેલા છીએ. એટલે જીવો કઈ રીતના કામ કરે છે એ મહામાયાનું જે ડિવિઝન અવિદ્યા, ત્યાંથી કામ ચાલે છે બધું. હવે જીવોની ઉત્પત્તિ જ કેમ થાય છે, ભૌતિક જગત બને જ કેમ છે, આ દુનિયા બને જ કેમ છે, એની સમજૂતી આપણે લઈએ તો માયાનો બીજું ડિવિઝન છે પ્રધાન. હવે જે પ્રધાન છે એ તો અવ્યક્ત મટીરિયલ વર્લ્ડ છે. હજી એમાં 3 ગુણો જે છે એ અવ્યક્ત છે. બરાબર. તો એ અવ્યક્ત પ્રધાન ઉપર મહાવિષ્ણુ છે એ દ્રષ્ટિપાત કરે છે. આપણે ગોલોક ચાર્ટમાં તમે જોયું હતું કે મહાવિષ્ણુ જે છે એ દ્રષ્ટિપાત કરે છે રમાદેવી ઉપર, એટલે કે પ્રધાન ઉપર, અને પ્રધાનને ગર્ભાન્વિત કરે છે જીવો દ્વારા. બરાબર. એટલે એ જે પ્રધાન છે એ અવ્યક્તમાંથી વ્યક્ત થાય છે અને વ્યક્ત થાય એને કહેવાય મહત તત્વ. બરાબર. મહત તત્વમાં જીવો આવી ગયા, 3 ગુણો છે એ વ્યક્ત થઈ ગયા. અને હરે કૃષ્ણ, બેકગ્રાઉન્ડમાં થોડો અવાજ આવે છે, જોજો. હવે એ કીર્તિ આસલિયાજી પ્લીઝ તમે મ્યુટ રાખજો. તો એ પ્રધાનને ગર્ભસ્થ કરે છે મહાવિષ્ણુ, દ્રષ્ટિપાત કરે છે. ભગવાનનો પહેલો પુરુષ અવતાર કઈ રીતના કરે છે તો કે કાલની સેવા લઈને. કાલની સેવા એટલે કાલ એ રિપ્રેઝન્ટ કરે છે શિવજી, એટલે અહીંયા શિવજી સેવા આપે છે ભગવાનને. મહાવિષ્ણુ છે દ્રષ્ટિપાત કરે છે, શિવજી સહાયતા કરે છે અને એના દ્વારા પ્રધાનને ગર્ભાન્વિત કરવામાં આવે છે. બધા જીવો છે ભૌતિક જગતની અંદર મહત તત્વમાં પ્રગટ થાય. હવે એ જે મહત તત્વ છે એમાં કાલ કમ્બાઈન થાય એટલે અહંકાર પ્રગટ થાય. બરાબર. અહંકાર પેલું તત્વ પ્રગટ થાય. અહંકારની અંદર સતોગુણ જયારે મિક્સ થાય ને ત્યારે મન ડેવલપ થાય. એટલે માઇન્ડ જે ખૂબ ચંચળ છે, માઇન્ડનું કામ છે મેડિટેટ કરવું. સારું પણ મેડિટેટ કરી શકે કૃષ્ણ માટે અને ખરાબ પણ મેડિટેટ કરી શકે. મારે તો 5 BHK નો બંગલો જોઈએ જ, એમ ચાલે જ નહીં, મારે મર્સિડીઝ લેવી જ છે. તો એ પણ એક મેડિટેશન જ છે. બરાબર. તો જ્યારે સત્વગુણ મિક્સ થાય અહંકાર સાથે, મન બને ખૂબ ચંચળ છે, આ બાજુ ચાલી શકે ને આમે ચાલી શકે.
જ્યારે અહંકાર મિક્સ થાય રજોગુણ સાથે ત્યારે બુદ્ધિ બને. પછી કર્મેન્દ્રિય, હાથ, પગ, મોં, ગુદા અને ઉપર 5 છે કર્મેન્દ્રિય. પછી બને 5 જ્ઞાનેન્દ્રિય, આંખ, કાન, નાક, ત્વચા અને જીભ. બરાબર. અને જ્ઞાનેન્દ્રિય ડેવલપ થાય પછી એના 5 વિષયો બને. રેડી? એટલે 5 જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય, 5 એના વિષયો, મન, બુદ્ધિ ને અહંકાર. તમને યાદ આવતું હશે પરાશક્તિ અપરાશક્તિ. બરાબર, 7મું ચેપ્ટર. પછી 24 તત્વો હમણાં આપણે ગયા ચેપ્ટરમાં જોયા. બરાબર, એ અહીંથી આ રીતના પ્રગટ થાય છે. હવે અહંકાર રજોગુણ સાથે થયો ત્યારે બુદ્ધિ, કર્મેન્દ્રિય, જ્ઞાનેન્દ્રિય અને વિષય ઉત્પન્ન થયા. અને હવે અહંકાર છે તમોગુણ સાથે જ્યારે મિક્સ થાય છે ત્યારે પંચમહાભૂત, આકાશ, વાયુ, અગ્નિ, જળ અને પૃથ્વી, એ આ સિક્વન્સમાં પ્રગટ થાય. સૌથી પહેલા આકાશ, પછી વાયુ, પછી અગ્નિ, પછી જળ અને છેલ્લે પૃથ્વી. આ રીતના પ્રગટ થાય. એટલે આ આપણું થઈ ગયું આખું ભૌતિક જગત. આખી પ્રકૃતિ બની ગઈ. જીવો માટે કર્મેન્દ્રિય, જ્ઞાનેન્દ્રિય, બધા વિષયો, મન, બુદ્ધિ, અહંકાર બધું બની ગયું. હવે જીવો આવી તો ગયા, પણ આ જીવો કામ કઈ રીતના કરશે? તો હમણાં આપણે વાત કરી કે મહામાયાનું બીજું ડિવિઝન અવિદ્યા છે, અને અવિદ્યા દ્વારા આપણે બધા કામ કરીએ છીએ. એટલે તમે આ શ્લોકની અંદર સમજી ગયા કે આપણે કઈ રીતના ગર્ભાધાન, ભગવાન ગર્ભાધાન કરે છે. એટલે આપણે તો કેવું છે કે આપણી બુદ્ધિ લિમિટ છે. આપણે તો કોઈ સ્ત્રી પુરુષોને સાથે જોઈએ તો આપણો પેલો વિચાર એ જ આવે કે બેની વચ્ચે કંઈક ચક્કર ચાલતું હશે. શું કામ? કારણ કે આપણામાં જ વાસના અને લસ્ટ ભરેલી છે. બરાબર છે. અને આપણે જોયું હતું કે કામનું જે લોકેશન ક્યાં છે? મન, બુદ્ધિ અને બરાબર ઇન્દ્રિયો. મન, બુદ્ધિ અને ઇન્દ્રિય એ કામનું લોકેશન છે. પણ ભગવાનનું શરીર છે એ તો ભૌતિક શરીર છે જ નહીં, એ તો દિવ્ય છે. તો એમાં કઈ કામ આવતો જ નથી. તમે સમજો છો? ઘણા બધા એમ કે ને કે ભગવાન તો રાસલીલા કરે છે, ભગવાનને ભોગવવું પડે. પણ ભગવાનનું શરીર દિવ્ય છે, પંચમહાભૂતનું બનેલું નથી. આપણું શરીર પંચમહાભૂતનું બનેલું છે. એટલે આપણે મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો છે, અને કામનું લોકેશન એ છે. ભગવાન પોતે આપણને સમજાવે છે. આગળ કીધું ને કે કામનું લોકેશન ક્યાં છે. બરાબર. એટલે આપણે જેને જોઈએ છીએ આપણે આ દ્રષ્ટિ જોઈએ. એટલે આપણે ગર્ભાધાન શબ્દ આપણે અહીંયા જોઈએ ને એટલે આપણે પેલો વિચાર આવે ગર્ભાધાન, ભગવાને આવું કરતા હશે. બરાબર. એટલે આ શ્લોક છે એ બહુ ડિટેલમાં જઈને સમજવો પડે. કારણ ગર્ભાધાન એટલે ખાલી ભગવાન દ્રષ્ટિપાત કરે છે. એ કૃષ્ણ પોતે નહીં, કૃષ્ણનું જે પેલો પુરુષ અવતાર છે મહાવિષ્ણુ, એ દ્રષ્ટિપાત કરે છે. શિવજી એમાં સેવા આપે છે અને પ્રધાનને ગર્ભામૃત કરે છે. હવે તમે બધા ઘણા બધા અહીંયા શિવજીની પણ થોડીક હું વાત કરી દઉં કે ઘણા બધા શિવ મંદિરે જાય તો ઘણા બધા એમ કે શિવ છે એ લિંગનું પ્રતીક છે. લિંગ એટલે આપણું જનેન્દ્રિય, લિંગ એટલે ટૂંકમાં જનેન્દ્રિય એવું કે. અને નીચે જે આખો જે ભાગ હોય, બરાબર, ઉપર શિવલિંગ હોય અને નીચે ગોળ ભાગ હોય, એમ કે એ માતાની યોની છે. મૂર્ખો છે, જ્ઞાન નથી પૂરતું. લિંગનો અર્થ થાય છે, લિંગ એટલે સિમ્બોલ. બરાબર. હવે મહાવિષ્ણુ જે છે એ દ્રષ્ટિપાત કરે છે પ્રધાન ઉપર. કઈ રીતે? આ રીતે. બરાબર છે. આ ભગવાનનો દ્રષ્ટિપાત થાય છે. કાલની સહાયતા છે આની અંદર. કાલ છે શિવજીનું પ્રતીક છે. એટલે શિવજીનું પ્રતીક છે, આ રીતના દ્રષ્ટિપાત કરે છે. એટલે આ જે ભાગ છે એ સિમ્બોલ છે, ધેટ ઇઝ શિવ. બરાબર. અને જે નીચેનો ભાગ છે એ પ્રધાન છે, કે જેના દ્વારા નીચેથી બધા જીવો પછી અહીંયા આવી શકે. એટલે શિવલિંગ ઉપર હોય, નીચે ઓલું ગોળ હોય, અને પછી આ રીતના હોય કે ત્યાંથી બધા જીવો અહીં ભૌતિક જગતમાં આવે. એટલે ઘણા બધા એમ કે ને કે શિવ ને પાર્વતી આપણા માતા પિતા છે. એ સાચી વાત છે. બરાબર છે. આપણો ભૌતિક જગતમાં પ્રવેશ જ શિવજી દ્વારા થાય છે. એટલા માટે શિવજી ખૂબ મોટી સેવા આપે છે. આપણે બધાને અહીંયા સ્થાપિત કરવામાં શિવજીનો બહુ મોટો રોલ છે. પણ ઘણા બધા એમ કે લિંગ છે એ તો જનેન્દ્રિય છે અને આપણે એની પૂજા કરીએ છીએ, રામ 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 રામ, આવું તો હોય જ નહીં. જેને ખબર નથી એ બધા આવી ચર્ચા કરે. હકીકત લિંગ એટલે ઇટ્સ સિમ્બોલ. શિવજીનો એક સિમ્બોલ છે. બરાબર. જે દ્રષ્ટિપાત કરે છે એ આ રીતના. એટલે શિવલિંગ છે આ રીતના હોય છે. બરાબર. એટલે આ આપણે સમજવું જોઈએ. પણ આપણે તો કહેવાય ને શાસ્ત્ર આપણે વાંચતા નથી, એટલે આપણને બહુ ડિટેલમાં વસ્તુ જાણતા હોતા નથી. આગળ વધીએ. ઓકે. હે કુંતી પુત્ર, એ સમજી લેવું જોઈએ કે સર્વ યોનિઓ ભૌતિક પ્રકૃતિમાં જન્મ દ્વારા સંભાવ બનાવી છે ને, એ હું એમનું બીજ પ્રદાતા પિતા છું. ભગવાન એકદમ ક્લિયરલી કટ કહી દે છે, હું તમારો બધાનો પિતા છું. અહમ બીજ પ્રદ પિતા. આપણે આગલો શ્લોક સમજી ગયા એટલે આ શ્લોક સમજવો આપણા માટે ઈઝી બની જાય. અહીંયા બીજ પ્રદ પિતાની વાત કરે ને તો ભગવાન છે અહીંયા મહાવિષ્ણુની વાત કરી રહ્યા છે. કારણ કે મહાવિષ્ણુ દ્રષ્ટિપાત કરે છે. બરાબર. અને પ્રધાનને ગર્ભાન્વિત કરે છે. એટલે બીજ તત્વ છે એ ભગવાન દ્વારા આવે છે. બરાબર. સર્વ યોની અહીંયા વાત થાય છે. 84 લાખ યોનીઓ પદ્મ પુરાણમાં ઉલ્લેખ આપે છે ભગવાન આપણને. બરાબર.
84 લાખ યોનિઓ, જેની અંદર જળચર સમુદ્રમાં રહેતા 9 લાખ, વૃક્ષો 20 લાખ, પછી સરીસૃપો જેમાં સાપ ને એ બધા જે રેંગતા હોય એ બધા 11 લાખ, અને પછી પક્ષી 10 લાખ, અને પશુ કે જેની અંદર હિંસક પશુ ગાય ને આ બધું આવી જાય, સિંહ વાઘ બધા એવા 30 લાખ, છેલ્લે વધે 4 લાખ. એ 4 લાખ બધા મનુષ્ય, દેવો, યક્ષો, ગંધર્વો, એ 4 લાખ આવે છે. ટોટલ થઈ ગયા 84 લાખ યોનિઓ. તો ભગવાન કહે છે કે આ બધી જે યોનિઓ છે ને એ બધાનો પિતા છે. બધા આવી ગયા, દેવી દેવતાઓ આવી ગયા, યક્ષો આવી ગયા, ગંધર્વો આવી ગયા, જીવો આવી ગયા, બધા. અને હજી આ જે 84 લાખ યોનિઓને તમારે ડિવાઈડ કરવી હોય તો શાસ્ત્ર કહે છે કે જરાયુજ, અંડજ, સ્વેદજ અને ઉદ્ભિજ. જરાયુ એટલે જે ગર્ભની નાળ દ્વારા જે ઉત્પન્ન થાય ને ગર્ભમાંથી, એ બધા જરાયુજ કહેવાય આપણે બધા. અંડજ જે ઈંડામાંથી ઉત્પન્ન થાય ને જે કઈ જીવ, એને અંડજ કહેવાય. અને સ્વેદજ ઘણા બધા કીટાણુ જીવ જંતુ ને બધા હોય ને, મળમૂત્ર, પરસેવો, બરાબર, પસીના અને સ્વેદ એમાંથી ઉત્પન્ન થાય એટલે એને કહેવાય સ્વેદજ, બરાબર. અને છેલ્લું વધે ઉદ્ભિજ. ઉદ્ભિજ એટલે પૃથ્વીને ફાડીને જે બહાર નીકળે ને પેટાળમાંથી, એ ઉદ્ભિજ. એટલે આ 84 લાખ યોનિઓના 4 કેટેગરીમાં મૂકી શકાય: જરાયુજ, અંડજ, સ્વેદજ અને ઉદ્ભિજ. રેડી? હવે જ્યાં સુધી આ ખબર ના પડે ને કે બધાના પિતા એક છે, કોમન ફાધરહુડ, ત્યાં સુધી વસુદેવ કુટુંબકમ કોઈ દી આવે જ નહીં. હિન્દી ચીની ભાઈ ભાઈ ને હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ એ ના થાય, શક્ય જ નથી, કોઈ દી ના થાય. કારણ કે આપણને પેલા ખબર હોવી જોઈએ કે આપણા બધાના પિતા છે. હવે અહીંથી 3 ગુણોની ભગવાન આપણને જ્ઞાન આપે છે કે ભૌતિક પ્રકૃતિ 3 ગુણોથી યુક્ત છે: સતોગુણ, રજોગુણ, તમોગુણ. એ મહાબાહુ અર્જુન, જ્યારે શાશ્વત જીવ પ્રકૃતિના સંસર્ગમાં આવે ને ત્યારે આ ગુણોથી બંધાઈ જાય છે. હમણાં આપણે જોયું, જીવ છે એ ગર્ભાધાન થાય છે. ક્યાં? પ્રધાનનું ગર્ભાધાન કરે છે. અને પ્રધાન છે એ અવ્યક્તમાંથી જ્યારે વ્યક્ત બને છે તો એને મહત્તત્વ કહેવાય. જ્યારે મહત્તત્વ આવે ને ત્યારે એમાં 3 ગુણો આવી છે. એટલે જીવ બંધાઈ ગયું, કારણ કે મહત્તત્વમાં આવે એટલે 3 ગુણોથી ભગવાન એ કહે છે ને કે પ્રકૃતિના સંસર્ગમાં આવે છે ત્યારે ગુણોથી બંધાઈ જાય છે. ઓલો એક શ્લોક બરાબર જો સમજાઈ ગયો હોય ને, ત્રીજો, તો આગળના ઘણા બધા શ્લોકના એમને બધા કન્ફ્યુઝન ક્લિયર થઈ જાય આપણે. બરાબર? સતોગુણ, રજોગુણ, તમોગુણ ગુણોથી આપણે બંધાઈ જાય એટલે એને કહેવાય બદ્ધ જીવ. કન્ડિશનલ સોલ પણ કહેવાય બદ્ધ જીવ. બદ્ધ જીવ હજી કઈ રીતના સમજી શકીએ? ભાઈ તમારા રૂમમાં એર કન્ડિશન હોય તો તમે હવાને તમે બાંધી દીધી છે. તમારે 25 ડિગ્રી કરવી હોય 25 ડિગ્રી કરો, 30 ડિગ્રી કરો, 22 ડિગ્રી કરો, ઠંડી કરો, ગરમ કરો, કન્ડિશનલ સોલ છે. બરાબર? હવાને તમે બાંધી અને હવે તમે તમારા મત મુજબ એને ઉપર નીચે ટેમ્પરેચર ડાઉન કરો છો એટલે એને કહેવાય એર કન્ડિશન. તો સેમ વે આપણે બધા કન્ડિશનલ જ છીએ, પણ આપણે કન્ડિશનલ સોલ છીએ અને આપણે બધા બંધાયેલા છીએ માયામાં. રિમોટ માયાના હાથમાં છે. બરાબર છે? જેમ આપણા હાથમાં આપણા એસી નું રિમોટ છે, એમ માયાના હાથમાં આપણું રિમોટ છે, આપણે બધા નાચીએ છીએ. બરાબર? અને કઈ રીતના બહાર નીકળવું હોય તો ભગવાન આપણને 9મા અધ્યાયમાં કહી દીધું: દેવી એસામ ગુણમયી મમ માયા દુરત્રયા. મારી માયા તો ખૂબ દુષ્કર છે, પણ જો કોઈ મને શરણાગત થઈ જાય છે તો હું માયાને કહી દઉં છું, માયા છોડી દે, ગેટ ડાઉન, મારો ભક્ત છે, છોડી દે. ને તો માયા છે છોડી દે છે. ઓકે? તો આ 3 ગુણોથી આપણે બંધાઈ જઈએ છીએ જ્યારે પ્રકૃતિના સંસર્ગમાં આવીએ છીએ ત્યારે. જીવાત્મા છે ને તો દિવ્ય છે. આપણે જોયું ગુણાત્મક એકતા છે આપણી ભગવાન સાથે. આપણે આધ્યાત્મિક છીએ. આપણે ખરેખર ભૌતિક પ્રકૃતિ અરે કંઈ લેવા દેવા છીએ જ નહીં, પણ આપણે બધા બદ્ધ થઈ ગયા ને એટલે આપણે એના કંટ્રોલમાં આવી ગયા છીએ. એટલે જુદા જુદા શરીર મળે છે અને સુખ દુઃખનું આપણે કારણ બનીએ છીએ. બરાબર? ઓકે? જીવાત્મા કેવી રીતના નિયંત્રિત છે આપણે તમને સમજાયું હોય. જો જીવાત્મા શાશ્વત છે, ગુણાતીત છે અને પ્રકૃતિના સંપર્કમાં આવે એટલે સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, અને આ ગુણો દ્વારા એ બદ્ધ થઈ જાય અને એના અનુસાર એને કામ કરવું પડે. બરાબર? હવે અહીંથી આગળ ભગવાન આપણને એક એક ગુણમાં ડિટેલમાં લઈ જઈ અને આપણને જ્ઞાન આપશે. તો ભગવાન કહે છે કે હે નિષ્પાપ, અર્જુનને કહે છે હે નિષ્પાપ. આનો અર્થ એ થાય કે અર્જુન નિષ્પાપ છે, અને બીજો આનો અર્થ એ પણ થાય કે આ જ્ઞાન કોણ સમજી શકે છે? આ જ્ઞાન સમજવા માટેની ક્રાઇટેરિયા, ક્વોલિટી શું છે? તો કે જે નિષ્પાપ હોય ને એ આ જ્ઞાનને સમજી શકશે. સતોગુણ, રજોગુણ, તમોગુણ શું છે એ. બરાબર? જેની ચેતના છે એ આપણે જોયું હતું વિકર્મ, કર્મ, અકર્મ, વિકર્મ, નિષ્કામ કર્મ, આ બધું આપણે 3જા ચેપ્ટરમાં લેવલ 1માં ભણી ગયા, લેવલ 2માં પણ ભણી ગયા. જેની ચેતના વિકર્મોથી ભરેલી હોય ને, સકામ કર્મોથી ભરેલી હોય ને, એ આ નહીં સમજી શકે. ભગવાન કહે છે કે નિષ્પાપ હોવા જોઈએ. સત્વગુણ છે એ નો ડાઉટ બેસ્ટ છે. શું કામ? ભગવાન કહે છે જો
હું બેસ્ટ કહું છું, બેટર નથી કહેતો, બેસ્ટ છે. રજોગુણ તમોગુણમાં બેસ્ટ સત્વગુણ છે. સત્વગુણ અન્ય ગુણો કરતા અધિક શુદ્ધ હોવાથી પ્રકાશ આપનારો છે. પ્રકાશ એટલે કે જ્ઞાન આપનારો છે. મનુષ્યને સર્વ પાપ કર્મોમાંથી મુક્ત કરનારો છે. પણ ભગવાન કહે છે કે હવે જે આ ગુણમાં જે અવસ્થિત હોય ને એ સુખ અને જ્ઞાનના ભાવથી બંધાઈ જાય છે. પ્રોબ્લેમ તો અહીંયા છે. બેસ્ટ તો છે નો ડાઉટ, કારણ કે આમાં જ્ઞાન આવે, બીજા કરતા થોડો બુદ્ધિશાળી હોય, ભૌતિક દુઃખોથી એ બહુ પ્રભાવિત ના થાય, એ બરાબર છે. પણ છતાં અહીંયા સુખ અને જ્ઞાનથી બંધાઈ જાય છે. મોટા મોટા સાયન્ટિસ્ટો, મોટા મોટા વૈજ્ઞાનિકો, તત્વચિંતકો, દાર્શનિકો, બરાબર, ખૂબ જ્ઞાન આવે ને અહંકાર આવી જાય કે ભાઈ મારા જેવું જ્ઞાન તો કોઈ પાસે નથી, બરાબર. એના કારણે ખૂબ સુખ આવે ને ખૂબ સેટિસ્ફાઈડ થઈ જાય, ખૂબ સંતોષ એને આવી જાય, સેટિસ્ફાઈડ. જ્ઞાન હોય એટલે અહંકાર હોય, બરાબર, એટલે કહેવાય કે ભગવાનની નજીક ના જઈ. જો સતોગુણ, રજોગુણ અને તમોગુણ ત્રણેય માણસો છે ને ભગવાનનું સાંભળી નથી શકતા. આપણે આગળ જોઈશું. આપણે એમ થાય સતોગુણ એ પણ ના સાંભળી શકે, કારણ કે સતોગુણ વાળા સુખ અને જ્ઞાનથી બંધાયેલા છે. સતોગુણ આપણે તમે ભાગવતમના ક્લાસમાં આવતા હોય ત્યાં વાત થાય. સતોગુણ છે ને એ એક કહેવાય ને એરપોર્ટ છે, ઇટ્સ જંકશન. એરપોર્ટ અહીંથી ફ્લાઇટ ઉપડવાની છે સતોગુણમાંથી, ગોલોક વૃંદાવન જવાની. એટલે આપણે જે પ્રભુપાદ છે એ બધાનો જનરલી પ્રભુપાદનો ઇસ્કોનનો આપણો મુખ્ય ગોલ એ જ છે કે બધાને તમોગુણમાંથી રજોગુણમાં, રજોગુણમાંથી સતોગુણમાં, સતોગુણમાંથી શુદ્ધ સત્વમાં સ્થાપિત કરવાના. આપણો મેઇન હેતુ જ આ છે. તો આ સતોગુણ જે છે ને ત્યાંથી ફ્લાઇટ ઉપડે છે ગોલોક વૃંદાવન જવાની. એટલે આપણે સતોગુણમાં આવવું પડે. ભલે અહીંયા સુખ અને જ્ઞાનથી બાંધે છે, પણ એકવાર અહીંયા આવી અને પછી જયારે આપણે ગુરુ શરણે જઈએ અને આપણે જ્ઞાન મળે એટલે આપણે આ 3 ગુણોથી પર થઈ જઈએ. પણ આમાં સુખ છે, બરાબર, સંતોષ છે, ખૂબ સંતુષ્ટ હોય છે જનરલી સત્વગુણ વાળા હોય ને એને, બરાબર. એને તમે એમ કહો તો એમ કે ભાઈ ઠીક છે તમે લોકો હરે કૃષ્ણ કરો, હું તો બહુ સુખી છું, બરાબર, આઈ એમ ઓકે, બરાબર. જો ભાઈ મારો એક છોકરો છે એ જાપાનમાં છે, મારી એક દીકરી અમેરિકા છે, એન્જિનિયરિંગ કરે છે, પીએચડી કરે છે, બીજો દીકરો છે એ ફ્લોરિડા છે, અને 2-4 મકાન છે, બધાનું ભાડું આવે છે, અને બસ એક ફાર્મ હાઉસ છે, રવિવારે અમે ત્યાં એન્જોય કરવા જઈએ છીએ, સવારે ઉઠીને પ્રાણાયામ કરીએ છીએ, જીમ કરીએ છીએ અને ફળ ખાઈએ છીએ અને ખૂબ સાત્વિક જીવન જીવે છે. અમે સંતોષ છીએ, અમારે બીજું કઈ નથી જોતું, અમને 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 સંતોષ છે. એટલે આ બધા માણસો છે ને એ ભગવાન આગળ જવાનું બહુ વિચારતા નથી. બહુ સુખ હોય ને, કુંતી મહારાણી કહે છે બહુ વૈભવ હોય, બહુ સુખ હોય, બહુ જ્ઞાન હોય તો એ ભગવાનની નજીક જવા માટે બાધારૂપ બની જાય છે, બરાબર. એટલે અહીંયા ભગવાન પણ આપણને ઇનડાયરેક્ટલી સમજાવે છે, બરાબર. સત્વગુણ જે છે એ પથ્થરના પગથિયા છે, કે પથ્થરના પગથિયા ચડીને ધીમે ધીમે તમે આગળ જઈ શકો. રજોગુણ છે ને, રજોગુણ એ દલદલ છે, દલદલ. દલદલ તમને ખબર છે ને, પેલું રેતીનું દલદલ હોય એમાં તમે ઘૂસી જાવ ને પછી તમે જેમ જેમ આમ હલો ને એમ તમે અંદર અંદર જતા જાઓ. એટલે આપણે બધા રજોગુણમાં હોય ને એટલે બહુ હલવાનું નહીં, શાંતિથી આમ ધ્યાન કહેવાય કે જોવાનું કે કોઈ નજીક આવે છે, કોઈ હરે કૃષ્ણ મહામંત્ર આપવા માટે કોઈ આવે છે શાંતિથી, તો એ હરે કૃષ્ણ મહામંત્રની દોરી પકડી લઈએ. બાકી બહુ ઉહાપો કરીએ ને બહુ ઈચ્છાઓ, અનિયંત્રિત ઈચ્છાઓ કરીએ ને અંદર ઘૂસતા જ જાય, ઘૂસતા જ જાય. અને તમો ગુણ છે તો ફ્રી ફોલ છે, એમાં તો પડી જ જાય, એમાં ડૂબેલા જ છે તમો ગુણમાં. હમણાં આપણે આગળ જોઈશું. એટલે આ રીતના બદ્ધ જીવના 3 પ્રકાર છે. એક તો સુખી જે સત્વગુણમાં હોય, એક ખૂબ સક્રિય જે રજોગુણમાં હોય, અને એક લાચાર જે તમો ગુણમાં હોય, બરાબર. તો સત્વગુણની વાત થઈ. હવે ઓકે, અહીંયા સેમ વસ્તુ એ જ છે આખે આખું ચાર્ટની અંદર. પ્રકાશિત કરનાર છે, પાકી જે પાપી પ્રતિક્રિયા હતી, મુક્ત છે, સત્વગુણ જીવાત્માને કઈ રીતના જોડે છે, બરાબર. એના શ્રેષ્ઠ ઉદાહરણો કયા છે આપણે જોયું, વૈજ્ઞાનિકો, સૈદ્ધાંતિકો, બરાબર, બરાબર. આની નિયતિ શું છે તો જો અહીં લખ્યું છે મુક્તિની કોઈ સંભાવના નથી. ભલે સત્વગુણમાં હોય, મુક્તિની કોઈ સંભાવના નથી. આનું પ્રતિનિધિત્વ કોણ? બ્રહ્મના, એકચ્યુઅલી બ્રાહ્મણ છે. બ્રાહ્મણ છે સાત્વિકતાનું પ્રતિનિધિત્વ કરે છે. આગળ આપણે ચેપ્ટરમાં જોઈશું ભગવાન છે એ બ્રાહ્મણોના ગુણોની વર્ણન આપણને સમજાવે છે. અને 3 પ્રકારના જીવાત્મા આપણે જોઈ લીધા. હવે રજોગુણ, રજો રાગાત્મકમ. હે કુંતી પુત્ર, રજોગુણની ઉત્પત્તિ અસીમ આકાંક્ષાઓ, તૃષ્ણાને કારણે થાય છે, અને આથી દેહધારી જીવ સકામ કર્મોથી બંધાઈ જાય છે. મોટા ભાગે આપણે બધા આ ગુણની અંદર અત્યારે છીએ, બરાબર. કે રજોગુણની ઉત્પત્તિ અસીમ આકાંક્ષા. હું એક દિવસ આ દુનિયાને દેખાડી દઈશ કે હું પણ કંઈક કરી શકું છું. હું એક વખત દેખાડી દઈશ બધાને. મારો ગોલ છે કે હું જે કંપનીમાં જોબ કરું છું, દર 3 વર્ષે મારે કહેવાય હું મારો બોસ બની જવાનો છું. મારા જે બોસનું સ્ટેટસ છે હું લઈ લેવાનું છું. ત્યાં પહોંચીને 3 વર્ષે એના જે બોસ છે બરાબર એની જગ્યા હું લઈ લેવાનું છું. અસીમ આકાંક્ષા. મારી પાસે રતન ટાટા જેટલા પૈસા હોવા જોઈએ, બિલ ગેટ્સ જેટલા પૈસા હોવા જોઈએ, બરાબર. અને હું કહેવાય કે ખૂબ ફેમસ હોવો જોઈએ.
મારી પાસે BMW હોવી જોઈએ, મર્સિડીઝ, જગુઆર, રોલ્સ રોય, અનિયંત્રિત ઈચ્છાઓ. તો ખૂબ ઈચ્છા, ખૂબ તૃષ્ણાઓ, ખાલી ઈચ્છા નહીં, તૃષ્ણાઓ પૂરી જ ના થાય. ઈચ્છા કરે પણ તૃષ્ણા સતત રહે, સતત પૂરી જ ના થાય. અને દેહધારી જીવ સકામ કર્મથી બંધાય છે. સકામ કર્મ એટલે તમને બધાને ખબર છે કે સકામ કર્મ એટલે ભાઈ મારો શું ફાયદો ભાઈ, આ હું કામ કરું મારો મતલબ શું? સકામ કર્મી રજોગુણ વાળા દાન કરે ને તો પેલા પૂછે કે ભાઈ આવડો ATG સર્ટિફિકેટમાં વેરીફાઈડ છે કે નહીં, ઇન્કમ ટેક્સમાં બાદ મળશે કે નહીં, તો હું આપું 25,000 રૂપિયા દાન. પેલા એ ચેક કરી લે, એ સ્વાર્થ હોય એમાં. બરાબર, હું દાન આપું છું, તમે મારા નામની તકતી લગાવવાના છો કે નહીં? સમાજમાં લાખ રૂપિયાનું દાન કરું છું, મેઇન ડોર ઉપર મારું નામ આવવું જોઈએ ભાઈ, ડોક્ટર જિગ્નેશ કોશિયા ના સ્મરણાર્થે વોટેવર. બરાબર, આની અંદર પણ સ્વાર્થ છે. લગ્ન કરશે ને તો એમાં જોશે સુંદર છે, સસરા છે, પૈસા વાળા છે કે નહીં. સુંદર છે પણ એ ગરીબ છે, અને જે પૈસા વાળી છે એ સુંદર નથી. તો હું એવું કરું કે અત્યારે આ જે સુંદર નથી ને એને અત્યારે પરણી જાઉં અને પછી એને હું મારી નાખીશ. એટલે પૈસા બધા મારી પાસે આવશે અને પછી ઓલી જે સુંદર છે ને એની યારે હું લગ્ન કરી નાખીશ. એટલે સુંદર સ્ત્રી આવી ગઈ, પૈસા આવી ગયા. આ બધા વિચારો છે એ રજોગુણીના વિચારો છે. ભગવાન આપણને સમજાય આવા વિચારો હોય. અમર્યાદિત ઈચ્છાઓ, તૃષ્ણા, બરાબર, સકામ કર્મથી બંધાય. ઇન્દ્રિય, સ્ત્રી પુરુષનું આકર્ષણ, સ્ત્રી પુરુષના સંબંધો રજોગુણના કારણે. ઇન્દ્રિય તૃપ્તિ, સતત સુખ ભોગવવું, સુંદર સ્ત્રી, સંતાનો, ઘર, મોભો, સતત કામ. આ બધી વસ્તુ માટે સતત કામ કરે. મોભો જાળવવો હોય તો સતત કામ કરવું પડે ને, 12 કલાક કામ કરે, સતત કામ કરે, સવારથી ઉઠીને રાત સુધી કામ કરે. 5 મિનિટે આત્માના ઉદ્ધાર માટે એને સમય ના હોય. એને તેવું થાય કે આ શરીર છે એ જ બધું છે. બરાબર, તો અત્યારે તો એવું છે કે રજોગુણ વાળાને બધા સારો ગણે, બહુ કામ કરે, બહુ પેશનેટ હોય ને એમ કે ભાઈ આને જોયું ને છોકરો બહુ હોશિયાર છે, સવારથી લઈને રાત સુધી કામ કરે છે. અરે બંધાઈ જશે, આયા રહેવાના છે, 24 કલાક કામ કરે છે. સારી વસ્તુ નથી. શાસ્ત્ર વાંચીએ તો ખબર પડે કે સમય આપવો પડે, આત્માના ઉદ્ધાર માટે પણ સમય આપવો પડે. બરાબર, જો પહેલાના સમયની અંદર છે ને માણસો સતોગુણી હતા. એનું તમને એક્ઝામ્પલ આપું ને તો આપણા દાદા પરદાદાઓ છે ને એ આપણા પપ્પાને એને જોબ નાતા કરવા દેતા, મોસ્ટલી મેં જોયેલું છે. અને ઇવન ગવર્મેન્ટ જોબ હોય ને તો પણ ના પાડી દે. હું તમને મારા દાદાની વાત કરું ને, મારા દાદાએ મારા મોટા બાપુજીને ગવર્મેન્ટ જોબ લાગી ગઈ હતી. દાદા એમ કે જોબ નહીં કરવાની, નોકરી તો કોઈ દી કરવાની જ નહીં. શું કામ? એની વિચારસરણી એવી હતી કે નોકરી કરીએ ને તમે બીજાની અંડરમાં આવી જાઓ, અને નોકરી કરવી, બીજાની સેવા કરવી એ ગુણ છે, શુદ્રનો ગુણ છે. ભગવાન પોતે કહે છે કે બીજાની સેવા કરવી એટલે શુદ્ર. તમે બીજાને કંટ્રોલમાં આવી ગયા છો. તો પહેલાના જમાનામાં જોબ નહોતા કરવા દેતા. આ બધું વિચારતા. શું કામ વિચારતા? કારણ કે ભાઈ તમે બીજાની અંડરમાં આવી જાઓ ને, તમે કંટ્રોલમાં આવી જાઓ. એના સમયે જવાનું, એના સમયે આવવાનું, તમને ભગવાન માટે સમય ના મળે. એટલે પહેલાના જમાનામાં માણસો, આપણા વડવાઓ એવું વિચારતા કે જે કંઈ કરો ને એ ભાઈ ઘરનું કામ કરો, ભલે નાનો બિઝનેસ હોય જાતે કરો, ભલે ઓછું કમાવો પણ એ પોતાનું આ રીતના. શું કામ? કે થોડો સમય નીકળે ને તો તમે તમારા આત્માના ઉદ્ધાર માટે પણ તમે સમય કાઢી શકો. બરાબર, આપણા વડવાઓ ખૂબ નોલેજેબલ હતા. આપને એમ થાય કે એને બુદ્ધિ નહોતી, ખૂબ નોલેજ હતી. બરાબર, તો ઓકે, રજોગુણ છે. બરાબર, જીવાત્માને બાંધે છે. આપણે જોઈ લીધું, ઈચ્છા અને આસક્તિના દોરડાથી આપણને બાંધે છે. બરાબર, આધુનિક સભ્યતાની પ્રગતિ શું છે? આખી અત્યારે જે કંઈ આપણે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, બરાબર, આ રજોગુણ ઉપર જ આધાર છે. જે કંઈ આપણી ભૌતિક જગતમાં ડેવલપમેન્ટ થાય બધું રજોગુણ. બરાબર, એટલે ઓકે. અને આમાં તો કે ભાઈ મુક્તિની કોઈ તક નથી ભાઈ, આમાં પણ કોઈ તક નથી. તમોગુણી, હવે તમોગુણની વાત થાય છે. એ ભરતપુત્ર એમ જાણી લે કે અજ્ઞાનથી ઉત્પન્ન થતો તમોગુણ સર્વ દેહધારી જીવોનો મોહ છે. આ ગુણના પરિણામો શું છે? તો કે પાગલપણું, આળસ, નિંદ્રા બધ જીવને બાંધે છે. તમોગુણ પણ બાંધે છે. અજ્ઞાન હોય છે. ભગવાન કહે છે શું કરવું શું ના કરવું ખબર જ નથી. શું સાંભળવું, બરાબર, કયા ક્લાસ એટેન્ડ કરવા, કયા ક્લાસ એટેન્ડ નહીં કરવાના ખબર જ નથી. શેર બજારના ક્લાસ એટેન્ડ કરશે ને આમ શાંતિથી સાંભળશે કેટલી વખત, પણ ભાગવતના ક્લાસમાં, ભગવદ ગીતાના ક્લાસમાં આવશે તો મન જ નહીં લાગે. ખબર જ નથી શું કરવું છે શું નથી કરવું, શું વાંચવું શું ના વાંચવું, શું જોવું શું ના જોવું, કોની સાથે સંબંધો રાખવા ના રાખવા ખબર જ નથી. અજ્ઞાન. ઉન્માદ, પાગલપણું હોય છે. ગમે ત્યારે ગુસ્સો થઈ જાય. ઘણા માણસો તમે જો બેઠા હોય અને તમે એમ પૂછો કે ભાઈ પ્રભુજી ટાઈમ શું થયું, તમે આવી રીતના તમારી સામે ડોળા કાઢો એમ કે તમારા બાપનો નોકર છું, અહીંયા હું તમારા માટે બેઠું છું, તમને ટાઈમ કહેવા માટે. તરત આમ ગુસ્સો પકડી લે, ગરમી પકડી લે. ઘરવાળી એમ પૂછે કેવું જમવાનું થયું,
ડીશ નો ઘા કરી દે. હું અહીં તારા વખાણ કરવા માટે બેઠો છું. શું તારી ઈચ્છા શું છે કે તે બહુ સારું જમવાનું બને હું તારા વખાણ કરું? ડીશ નો ઘા કરી, થાળી નો ઘા કરી દે. બરાબર. ગાડી પાછળ કોઈ સેજ આમ ભટકાડી દે, બહાર નીકળે ગન લઈને અથવા ધોકો લઈને બહાર નીકળે, હવે આને મારી જ નાખે. ગાડી ભટકાડી જ કેમ? સીધું બરાબર ને ફાયર મારી જ નાખે. તમો ગુણી વિચાર જ ના કરી શકે કે એક્ઝેક્ટલી કરવાનું શું છે. ક્વિક ડિસિઝન મારી નાખે ડાયરેક્ટ. તમો ગુણી હોય છે. બરાબર. આળસ, ભાઈ આજે તો રવિવાર છે, સન્ડે છે, કોઈ ઉઠાડતા નહીં, હું મારી રીતના ઉઠીશ શાંતિથી 11-12 વાગે, કોઈ મને ડિસ્ટર્બ ના કરતા. બરાબર. આળસ, નિંદ્રા, સતત સૂતું રહેવાનું. અલ્ટિમેટલી શું થાય? વ્યસની બની જાય, ડ્રગિસ્ટ થઈ જાય. કારણ કે સતત સૂતા રહે, પ્રમાદ હોય, આળસ હોય ને, મોટા ભાગે ડિપ્રેશનમાં ડૂબી જ જાય બધા. અને ડિપ્રેશન માંથી બહાર નીકળવા માટે બધા નશાના રવાડે ચડી જાય. બરાબર. એ જોઈ જ ના શકે, યથાર્થ ન જોઈ શકે કે એક્ઝેક્ટલી શું થવાનું છે જોઈ ન શકે. આપણે જોઈએ કે આપણા દાદા એ જતા રહ્યા, મરી ગયા. આપણા બા દાદીમાં પણ જતા રહ્યા. એક સમય એવું થાય કે આપણા મા બાપ પણ જતા રહ્યા, અને આપણે પણ એક સમય જતા રહેવાના છે, અને આપણા સંતાનો પણ જતા રહેવાના. છતાં ગાંડાની જેમ આખી જિંદગી પૈસા ભેગા કરે, ગાંડાની જેમ. બિલકુલ સમય ના આપે આત્માની ઉન્નતિ માટે, જરાય સમય ના આપે. કર્મના સિદ્ધાંતોની જરાય પરવા ના કરે. તમો ગુણી છે, કારણ કે એ વસ્તુને યથાર્થ જોઈ શકતા નથી. ઓકે, તો તમો ગુણ તો બાંધે જ છે, તમને બધાને ખબર છે. બરાબર. આ બધું આપણે જોઈ લીધું છે, કઈ રીતના બાંધે છે, કારણ શું છે. તમો ગુણી બરાબર ઊંઘ કરે, સતત સૂતા રહે, નશીલા પદાર્થો. બરાબર. મુક્તિની કોઈ શક્યતા નથી. ભગવાન ફરીથી એક વખત સંક્ષેપમાં સમજાવે છે કે હે ભરત પુત્ર, સત્વગુણ મનુષ્યને સુખથી બાંધે છે, રજોગુણ સકામ કર્મથી બાંધે છે, અને તમોગુણ છે મનુષ્યના જ્ઞાનને ઢાંકી અને પ્રમાદથી બાંધે છે. સત્વગુણ છે એ સોનાની સાંકળ છે, રજોગુણ છે ચાંદીની સાંકળ છે, અને તમોગુણ છે લોખંડની સાંકળ છે. ત્રણેય ગુણો છે ને એ બાંધે છે, અને ત્રણેય પરમાત્માની વાત સાંભળી નથી શકતા. મેં તમને હમણાં કીધું ને, આ ત્રણમાંથી એકે પરમાત્માની વાત ના સાંભળે છે. પરમાત્મા અંદર બેઠા હોય ને, સત્વગુણી હોય ને, પરમાત્માને કહે ઓ ભાઈ, ઓ સાંભળ, હું કઉ છું, જ્ઞાન આપું છું, સાંભળ. સત્વગુણી શું કે ખબર છે? હું હેપી છું, હું ખૂબ સંતુષ્ટ છું, મારે કઈ જરૂર નથી, હું સંતુષ્ટ છું. બિલ્ડિંગ છે, બંગલા છે, ગાડી છે, રૂપિયા છે, પૈસા છે, સુખ છે, સાંભળે જ નહીં. રજોગુણ વાળો હોય, પરમાત્મા અંદરથી બોલે એક્સક્યુઝ મી, હલો, આ રીતના નથી કરવાનું, હલો. પણ અનિયંત્રિત ઈચ્છા હોય ભાઈની એટલી છે ને કે પરમાત્મા અંદરથી બોલે છે એનો અવાજ સાંભળી જ ના શકે. અનિયંત્રિત ઈચ્છા. અને તમો ગુણ વાળાને પરમાત્મા બોલે ને તો સંભળાય જ નહીં. શું કામ? ઊંઘમાં છે, ડ્રગ લીધેલું છે, આળસમાં છે, તો આ રીતના આરામથી પરમાત્મા બોલતા હોય એને ધ્યાન જ નથી પરમાત્મા. બરાબર. એટલે ત્રણેય વસ્તુઓ સત્વગુણ, રજોગુણ, તમોગુણ, પરમાત્મા સાથે કનેક્શન ડેવલપ થાય જ નહીં. ભગવાન સાથે કનેક્શન ડેવલપ ના થાય. શુદ્ધ સત્વમાં જાય ને ત્યારે કનેક્શન ડેવલપ થાય. એટલે ધીમે ધીમે સત્વગુણમાં જવાનું. ત્યાંથી ભગવાન કહે છે ને 3 ગુણોથી પરે થઈ જાય. બરાબર. સત્વગુણી ખૂબ સંતુષ્ટ હોય, જ્ઞાન અને સુખથી બાંધે, રજોગુણી સકામ કર્મથી બાંધે, ખૂબ ધન એકઠું કરે, દવાખાના બનાવે, અનાથ આશ્રમ બનાવે, ધર્માદા કરે, પણ અલ્ટિમેટલી મેં હમણાં કીધું એમાં એનો પોતાનો સ્વાર્થ હોય. તમોગુણી બરાબર, એમાં તમને ખબર જ છે, ડૂબી જ જાય માણસ. ઓકે, આગળ વધીએ. હવે આ જે ત્રણેય ગુણો છે એ જનરલી એવું ના હોય કે ભાઈ સત્વ ગુણ છે તો ભાઈ એક સત્વ ગુણી જ છે. ભગવાન કહે છે એવું નથી, બધાની કોમ્પિટિશન ચાલુ છે. સત્વગુણ જે છે એ રજોગુણ તમોગુણને હરાવી અને મુખ્ય બની જાય. ક્યારેક એવું બને કે રજોગુણ છે સત્વગુણ તમોગુણને હરાવી દે અને મુખ્ય બની જાય. ક્યારેક એવું પણ બને કે તમોગુણ છે રજોગુણ સત્વગુણ બંનેને હરાવીને તમોગુણ છે પ્રધાન થઈ જાય. આપણે જોઈએ ને, એક જ માણસની અંદર અલગ અલગ એટીટ્યુડ, અલગ અલગ સ્વભાવ, સેમ અલગ અલગ સમયે તમને એક જ માણસ છે સારો પણ લાગે ને એ જ માણસ તમને ખરાબ પણ લાગે. શું કામ? કારણ કે એક સમયે 80% સત્વગુણ, 10% રજોગુણ, 10% તમોગુણ હોય, અને એ ઇક્વેશન જે ચેન્જ થઈ જાય, 80% તમોગુણ આવી જાય. ક્યારેક કહેવાય 20% સત્વગુણ હોય, ક્યારેક સત્વગુણ 70% થઈ જાય. બરાબર. એટલે કૃષ્ણ ભાવનામૃત છે ખૂબ જરૂરી છે. તમે બધા કૃષ્ણ ભાવનામૃતનો આપણે બધાએ સહારો લીધો છે, તો આપણે ધીમે ધીમે આપણને ગુણો વિશેની ખબર પડે, તો આપણે ખબર પડે કે એક્ઝેક્ટલી આપણે ક્યાં છીએ ને આપણે કરવાનું શું છે. આપણે ત્રણેય ગુણોથી પર થવાનું છે. કઈ રીતના થશું? તો કે ભાઈ અભ્યાસ કરવાથી. અભ્યાસ શેનો કરશું? તો કે જે આપણા જે ગુરુ મહારાજ છે, જે આચાર્યો છે, એ જે આપણે નિયામક સિદ્ધાંતો આપે છે ફોલો કરશું, 16 માળા કરીશું, ભોગ લગાડીશું. એમ કરતા કરતા આપણે ધીમે ધીમે 3 ગુણોની ઉપર જઈશું. બરાબર. તો એટલે આપણે બધા સત્વગુણની પ્રેક્ટિસ કરવાની છે. જેમ જેમ સત્વગુણની પ્રેક્ટિસ કરશું
તો રજોગુણ ને તમોગુણ ને આપણે હરાવી શકશું. ને એક વખત સતોગુણમાં આવશું ત્યારે આપણને જ્ઞાન હશે. જ્ઞાન સમજી શકવાની આપણામાં કેપેસિટી હશે, વિવેક બુદ્ધિ હશે, અને આપણે ગુરુના શરણમાં જતા રહીશું. એટલે એ જ્ઞાનને એક યોગ્ય પાથ મળશે, એક યોગ્ય રસ્તો મળશે. બરાબર. અને આત્મા શું છે, પરમાત્મા શું છે, જીવ છે, કૃષ્ણનો દાસ છે, આ ખ્યાલ આવે. અને એ ગુરુના શરણમાં ગયા પછી આપણે શુદ્ધ સત્વમાં સ્થિત થઈ શકીએ. એટલે સત્વગુણ છે જંકશન છે, ત્યાંથી આપણે આગળ જઈ શકીએ છીએ. બરાબર. એટલે માણસ કેવા કામ કરે ને એના બિહેવિયર ઉપરથી તમને ખબર પડી જાય કે આ માણસ છે રજોગુણમાં છે, સત્વગુણમાં છે કે તમોગુણમાં છે. સત્વગુણની અભિવ્યક્તિને ત્યારે અનુભવ કરી શકાય છે કે જ્યારે શરીરના બધા જ દ્વાર જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત હોય છે. કેટલા દ્વાર છે આ શરીરની અંદર? હરે કૃષ્ણ. 9 દ્વાર. 9 દ્વાર. 9 દ્વાર. કોઈને નામ આવડે છે? હા. બોલો બોલો મહેશજી. કાન, પછી જનેન્દ્રિય, જનેન્દ્રિય. બરાબર. ઓકે. બોલો બીજા કોઈને બોલવું છે કઈ હજી? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હા બોલો જયેન્દ્રજી. બે કાન, બે નાક, બરાબર. મોઢું, બે આંખ, બરાબર. ઉપસ્થ અને ગુદા. બરાબર. એક્ઝેક્ટ. યસ, 9 દ્વાર છે. ભગવાન એમ કે છે કે સત્વગુણની અભિવ્યક્તિ થાય ને ત્યારે આ બધા જ દ્વાર છે જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત થાય. કઈ રીતના સમજી શકીએ? સત્વગુણમાં જે માણસ હોય એના બધા દ્વાર છે. ધારો કે 2 આંખ છે તો એ સાત્વિક જ જોશે. મંદિરે જશે, ભગવાનના વિગ્રહના દર્શન કરશે. શુદ્ધ આચાર્ય ભક્તો એના દર્શન કરશે, સાત્વિક દર્શન કરશે. 2 કાન છે તો એ ભગવાનનું કીર્તન સાંભળશે, ભગવાનની કથા સાંભળશે, ભગવાનના ગુણગાન સાંભળશે, ભગવાનની લીલા સાંભળશે, ભગવાનના ભક્તોની લીલા સાંભળશે, એની સાથે કનેક્ટ થશે. શેના દ્વારા? કાન દ્વારા. સાત્વિક વસ્તુ સાંભળશે, કીર્તન કરશે. બરાબર. ભગવદ ગીતા, શ્રીમદ ભાગવતમ કાન દ્વારા. પછી 2 નસકોરા, 6 થયા. 2 આંખ, 2 કાન અને 2 નસકોરા. મંદિરમાં જશે, ભગવાનને ચડાવેલા સુંદર મજાના પુષ્પો, તમે મંદિરે જાઓ ને, સવારમાં આરતી થાય ને તો ભગવાનને પુષ્પથી આરતી થાય ને, પછી ભગવાનને પુષ્પ ચડાવવામાં આવે, પછી બાકીના થોડા પુષ્પો હોય ને એ નીચે ભક્તોને હાથમાં આપી દે. એ પેલા પ્રભુપાદજીને આપે, સુંગાડે, અને પછી આપણે બધાને સૂંઘવા મળે આરતીમાં. બરાબર. સેમ વે તુલસી માતાની આરતી થાય ને, સેમ વે રીતના. બરાબર. 7 વસ્તુથી ઠાકોરજીની આરતી થાય, 3 વસ્તુથી તુલસી મહારાણીની આરતી થાય. બંનેમાં ફૂલ કોમન હોય છે. બંનેમાંથી તમને ફૂલ સૂંઘવા મળે. ઠાકોરજીને ચડેલા, ઠાકોરજીની જે ફૂલ દ્વારા આરતી થયેલી હોય ને એ ફૂલ તમને મળે, તમને સૂંઘાડવામાં આવે. શું કામ સૂંઘાડે? એનાથી ચેતના શુદ્ધ થાય. કન્સેપ્ટ છે આ બધું. પંચમહાભૂતને શુદ્ધ કરવાની વાત છે આ બધું. બરાબર. સાયન્ટિફિક છે, એવું નથી કે હંબક છે. બધું સાયન્ટિફિક છે. આપણા આચાર્યો બધા વૈજ્ઞાનિકો હતા. બરાબર. તો 2 નસકોરા દ્વારા એ જે ઘ્રાણેન્દ્રિય છે એ સાત્વિક ગુણની અંદર આવી શકે. બરાબર. અને મુખ દ્વારા પ્રસાદ લેવાનો, ભગવાનનું કીર્તન કરવું, સૌથી પ્રિય વસ્તુ છે આપણી, પ્રસાદ ગ્રહણ કરવાનું. તરત શુદ્ધતા, ભગવાનનો પ્રસાદ. એટલે હવે આ બધું થયું એટલે 7 દ્વારોની વાત થઈ ગઈ. હવે બાકીના 2 દ્વાર વચ્ચે જે નીચે ગુદા અને ઉપસ્થ, એમાં જનેન્દ્રિય છે એ જો આપણે વ્યભિચાર ના કરીએ, ખોટો સ્ત્રી સંગ ના કરીએ, શાસ્ત્રો વિરુદ્ધ સ્ત્રી સંગ કરીએ તો આપણે બચી શકીએ, તો એ સાત્વિક. બરાબર. અને વચ્ચે બાકી વધે છે ગુદા. બરાબર. જનરલી ગુદાથી આપણે મળ ત્યાગ કરીએ. તો હવે બાકીના જે દ્વારો જો સતોગુણમાં હોય, આ બધા યુએસબી પોર્ટ છે ઉપર જે છે ને, યુએસબી પોર્ટ. અહીંયા પેન ડ્રાઈવ ભરાવીને અહીંથી ડાઉનલોડ કરવાનું છે. જેવું ડાઉનલોડ કરશો એવું અપલોડ થવાનું છે. તમોગુણી માણસો હોય, સતત બહારનું ખાવાનું, હોટલનું ખાવાનું, પંજાબી ફૂડ ખાવાનું, વાસી ફૂડ ખાવાનું. હવે આ બધું અહીંથી પેટમાં નાખવાનું તો અલ્ટિમેટલી પ્રોબ્લેમ તો કરવાનું છે ને. બરાબર ને? પછી શું થાય? મારી પાસે આવે, હરસના પ્રોબ્લેમ થાય, ફિશરના પ્રોબ્લેમ થાય, ખુરશીમાં બેસી પણ ના શકે. આપણી સામે આવે ને બતાવવા માટે આવે મારી પાસે ઘણા બધા. આપણે એમ કહીએ કે બેસો. સાહેબ બેસાય એમ નથી. તમે છે ને ઉભા ઉભા અમને સમજાવો. તમો ગુણમાં હોય, ઇન્દ્રિય ઉપર એટલો કંટ્રોલ ના હોય, એટલા બધા એ કહેવાય કે પીડામાં હોય. ઇવન મારી પાસે પેશન્ટ આવે ને, હું એનું ઓપરેશન કરું ત્યારે બધું એનું ડિટેલમાં સમજાવું કે જો ભાઈ આ વ્યસન છોડવાના છે, આ ખોરાક છોડવાનો છે. પછી જયારે પાછા 15 દી પછી ડ્રેસિંગમાં આવે ને ત્યારે એને પૂછું તો એમ કે ના ના પ્રભુ, ડોક્ટર સાહેબ વ્યસનો છૂટતા નથી.
તમે વિચાર કરો કે તમો ગુણ કેટલું એના ઉપર કહેવાય માયા કેટલી પ્રબળ છે. ખબર છે એને કે કેટલી તકલીફ પડે છે રોજ સવારમાં, કેટલું દુઃખ થાય છે, કેટલો પ્રોબ્લેમ થાય, છતાં વ્યસનો ના છૂટે. તમો ગુણ હાવી થઈ ગયેલો હોય છે. અમે રોજ જોઈએ છીએ, મારી રોજની પ્રેક્ટિસમાં હું જોતો હોય, ઘણી વખત હું પેશન્ટ ઉપર ગુસ્સે થઈ જાઉં કે ભાઈ તમે આટલા બધા પૈસા બગાડો છો, આટલું મોટું ઓપરેશન કરાવો છો, હું તમને લખીને ડિટેલમાં બધું આપું છું, અને તમે આટલા દુઃખી થાવ છો, છતાં તમે તમારા જીભ ઉપર કંટ્રોલ નથી રાખી શકતા. એટલે ભગવાન આ કહે છે કે 9 દ્વાર છે ને એ સત્વગુણમાં આવે ને, બાકીની સિસ્ટમ બધી નોર્મલ થઈ જાય. કૃષ્ણ ભાવનામૃતનો સૌથી મોટો ફાયદો છે આ કે તમે કૃષ્ણ ભાવનામૃતમાં આવો ને, ધીમે ધીમે તમે સાત્વિક ખોરાક લેતા થઈ જાઓ. સાત્વિક ફૂડ લો, ભગવાનને ધરેલો જે ભોગ છે એ પ્રસાદ સ્વરૂપે જયારે ગ્રહણ કરીએ ને, આ બધી બીમારીઓ ભાગી જાય. એકે બીમારી, કારણ કે એ બનેલું જ એ રીતના છે, ફ્રેશ બનેલું છે, કોઈ વધારે પ્રકારના મરી મસાલાઓ, ડુંગળી લસણ કે આ કઈ છે નહીં, વાસી નથી, એકદમ શુદ્ધ છે, ફ્રેશ છે, ને એમાં ભગવાનનો આશીર્વાદ છે. તો આ જીવનની અંદર પણ સુખ શાંતિ અને તંદુરસ્તીથી ખાલી જીવવું હોય ને, તંદુરસ્તીથી, તો એ કૃષ્ણ ભાવનામૃત કમ્પલસરી છે. આ બધી બીમારીઓ, અરસ મસા, ફિશર, બ્લીડિંગ થવું, બહુ બધા માણસો હેરાન થતા હોય છે. આમાંથી બહાર નીકળવા માટે કૃષ્ણ ભાવનામૃત બેસ્ટ છે. કૃષ્ણ ભાવનામૃતમાં ચાય છૂટી જાય ધીમે ધીમે, બાકી બધું તો દૂર, બધા વ્યસનો છૂટી જાય. વ્યસનો છૂટે તો ઓબ્વિયસલી શરીર છે તંદુરસ્ત છે, કારણ કે વ્યસનો છે આખી સિસ્ટમ ડેમેજ કરે, તમારી પાચનની, તમારી વિચારવાની શક્તિ બધું ડેમેજ કરે. તમાકુ બધું છે શું છે? નિકોટિન છે. નિકોટિન અંદર જાય તરત બ્રેન સાથે કનેક્શન થાય, બરાબર. તમાકુ ખાલી ઘણા બધા અહીંયા હોઠની નીચે મૂકે અંદર, બરાબર, આપણે એમ કે અમે ખાતા નથી, પણ લાળ ગ્રંથિ દ્વારા ડાયરેક્ટ કોન્ટેક્ટ આવે મગજ સાથે. કઈ એમ જ થોડું ત્યાં મૂકે છે, મજા આવે છે, તમાકુ ચડાવે અને સીધું બ્રેનમાં નિકોટિનની ઇફેક્ટ આવે છે, સીધા તમો ગુણમાં ગરકાવ થઈ જાય છીએ આપણે. એટલે આપણને કહે છે કે ભાઈ વ્યસનથી આપણે દૂર રહેવાનું છે, ભક્તિમાં આગળ વધી ના શકીએ, બરાબર. હે ભારત શ્રેષ્ઠ, જયારે રજોગુણમાં વૃદ્ધિ થઈ જાય છે ને, ત્યારે અત્યધિક ગહન, અત્યધિક આસક્તિ, સકામ કર્મ, ગહન ઉદ્યમ અને અનિયંત્રિત ઈચ્છા, લાલસાના લક્ષણ પ્રગટ થાય છે. આપણે જોઈ લીધું, ભગવાન ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે ને એ રિપીટ કરે છે, તમે જુઓ, બરાબર. આપણે ખરેખર જે સમજવાનું છે ને, ભગવાન ઘણી વખત આપણે રિપીટેશન આપે છે. શું કામ? આપણી મંદ બુદ્ધિ છે, મંદમતી છે, નાનું આયુષ્ય છે, ઘણી વખત આપણે આગળ નથી સમજી શક્યા, ફરીથી ભગવાન આપણને સમજાવે. અત્યંત આસક્તિ, 2 BHK નો ફ્લેટ હોય 4 BHK જોઈએ, ફાર્મ હાઉસ જોઈએ, ધન દોલત, મર્સિડીઝ, રોલ્સ રોય, બેન્ટલી, બરાબર. અનિયંત્રિત ઈચ્છાઓ, સકામ કર્મ, કર્મકાંડમાં કેવા ઊંડા ઉતરી જાય, અનુષ્ઠાનો, દાન, ધર્માદો, સ્વાર્થ માટે સતત કામ ચાલે, ઉગ્ર ઉદ્યમ, 12 કલાક, 15 કલાક કામ કરે, વર્કોહોલિક કહેવાય. અત્યારે તો ફેમસ છે વર્કોહોલિક છે, ભાઈ, તો વર્કોહોલિક છે, બરાબર. અનિયંત્રિત ઈચ્છાઓ, બરાબર. લિમિટલેસ ઈચ્છાઓ, બરાબર. દુનિયા આખી ફરવી છે, ખાવું છે, ભોગ કરવા છે, પૈસા, ટૂર, સુંદરીઓ, સ્ત્રીઓને ભોગવવી છે, પૈસા, ફેમ, પાવર, MP, MLA, ધારાસભ્ય, બરાબર. નેવર સેટલ, કોઈ દી ઈચ્છાઓ પૂરી નથી થતી. એમ કહેવાય છે કે આ જે લાલસા અને જે રજોગુણી હોય ને, બરાબર, એની જે માનસિક સ્થિતિ હોય ને, એ ઓલો જે તળિયા વગરનો જગ હોય ને, એના જેવી સ્થિતિ હોય. તળિયા વગરનો જગ, ઉપરથી તમે ગમે એટલું નાખો ને, કદાચ એ જગમાંથી આખો સમુદ્ર પણ પસાર થઈ જાય ને સંતોષ ના હોય છે. ને સમાજમાં ઘણા બધા માણસો સંતોષ જ ના થાય, અઢળક સંપત્તિ ભેગી કરે, છતાં એની પાછળ જ હોય છે હજી પણ અઢળક સંપત્તિ. તળિયા વગરનો જગ છે એ બધા, કોઈ દી સંતોષ નથી થવાનો, રજોગુણમાં છે, બરાબર. લખે છે પ્રભુપાદજી કે ઘર બનાવે તો એવું બનાવે કે આમ મહેલ જેવું બનાવે ને ભરચક પ્રયત્નો કરે, જાણે એને સનાતન અનાદિકાળ સુધી એ જ મકાનમાં રહેવાનું છે, એટલો પ્રયત્ન કરે, સતત ગહન ઇન્દ્રિય તૃપ્તિ, એનો અંત આવતો જ નથી, બરાબર. ભગવાન કહે છે 13મું, હે કુરુ, જ્યારે તમો ગુણમાં વૃદ્ધિ થઈ જાય છે ને, ત્યારે અંધકાર, જડતા, ઉન્માદ અને મોહ વ્યક્ત થાય છે. તમામ અંધકાર, અંધકાર એટલે એવું નહીં કે ભાઈ ઓલી લાઈટ જતી રહે અંધારું થઈ જાય, એ વાત નથી. અંધકાર એટલે અહીંયા જ્ઞાનનો અંધકારની વાત થઈ છે. આપણા લેક્ચરમાં આવે ઘણી વખત, મંદિરે હું જતો હોય ને તો ઘણી વખત એ આમ ટૂરની જેમ જ આવેલા હોય મંદિરે, પછી આવીને લેક્ચરમાં બેસી ગયા હોય, પછી ઘણી વખત પ્રભુજી પૂછે, ભાઈ સાહેબ કઈ સમજાય છે? હલો, હરે કૃષ્ણ, કઈ સમજાય છે? આ રીતના બેઠા હોય, આમ કઈ જ બોલે નહીં. જળ છો કે ચેતન, કઈ સમજાય છે? કઈ જવાબ જ ના આપે. આત્મા પરમાત્મા શું છે? આપણે 14 ચેપ્ટર ભણી ગયા, કઈ જવાબ જ નહીં. અંધકાર,
ડલનેસ આવી જાય, કઈ જવાબ જ ના. જડતા, બરાબર, જડતા, જળ હોય. આપણે નથી કહેતા કે ભાઈ અમુક માણસો આપણે નથી કહેતા કે ભાઈ આ તો એકદમ જળ જેવો છે અને બુદ્ધિ જ નથી. જળ જેવો, એને જે કરવું હોય તે જ કરે, બીજા કોઈની સલાહ માને જ નહીં. આપણે એમ કઈ હરે કૃષ્ણ મહામંત્ર કરો અને આ ભૌતિક જગતમાંથી છૂટી જઈશું, ચૈતન્ય મહાપ્રભુ આપણને આપી ગયા છે. એની બુદ્ધિ લગાડે પોતાની. ક્યાં લખેલું છે, કયા શાસ્ત્રમાં છે, રેફરન્સ મને આપો. અરે ભાઈ બુદ્ધિ જ નથી એટલી આપણી પાસે. આચાર્યો આપને કહી ગયા છે, ઓલરેડી બધું રિસર્ચ કરેલું છે. પ્રભુપાદે શ્રીમદ ભાગવતમ આપણને આપેલું છે, ભગવદ્ ગીતા આપણને આપેલી છે, આખી જિંદગી આપણા માટે ખર્ચી નાખેલી છે. જીવનના છેલ્લા શ્વાસમાં ભાગવતમનું ટ્રાન્સલેશન આપે છે પ્રભુપાદજી આપણને, બરાબર. પણ આપણે શું કહીએ, મારે તો રેફરન્સ જોઈએ. પ્રભુપાદ કહી ગયા છે, ફોલો કરો ને, બહુ ઈઝી છે, બરાબર. જડતા, ઉન્માદ, ઉન્માદ એટલે પાગલપણ, બરાબર, કોઈનું માને નહીં, ઉન્માદ, ગાંડું, બરાબર, વ્યસની થઈ જાય, ડ્રગિસ્ટ થઈ જાય, સુંદર સ્ત્રી ભોગવવી, આલ્કોહોલ, ઇન્ટોક્સિકેશન, ડૂબી જાય. મોહ, સતત મારું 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 મારું, મારા લોકો, મારી સંપત્તિ, મારા પૈસા, મારું ધન, મારી પત્ની, મારા બાળક. જ્ઞાનનો પ્રકાશ છે જ નહીં ભાઈ. અહીંયા અંધકારમય જીવન છે. એને તમે એમ કહો કે પ્રભુપાદજી છે 4 નિયામક સિદ્ધાંતો આપણને આપે છે, એ કઈ ફોલો ના થાય ભાઈ. 4 નિયામક સિદ્ધાંતો આપણાથી ના થાય, કાંઈ ના થાય. 16 માળા કરવાની છે, કાંઈ ના થાય ભાઈ. ખાલી લેક્ચર એટેન્ડ કરશું, કોઈ માળા ના થાય અમારાથી. સમય જ નથી અમારી પાસે, બરાબર. ધૂનમાં આવે એમ જ કામ કરે, અલ્ટિમેટલી તમારું, બરાબર. તો આ સાથે આ ચેપ્ટરને અહીં આપણે વિરામ આપીશું અને ફરીથી આવતીકાલે આ ચેપ્ટરને અહીંથી આગળ ધપાવીશું. તમે બધા મને ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યું. તમારો બધાનો ખૂબ ખૂબ આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે રામ. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો બીડબેગ બધા હાથમાં લઈ લો, સુમેરુ મણકા ઉપર આવી જાવ અને રજોગુણ તમોગુણ માંથી આપણે ઉપર આવી